પ્રતિકાર ન કરનારા એવા મને હણે તો તે મારા માટે શ્રેયસ્કર થશે. સંજય ઉવાચ એવમુક્ત્વાર્જુન સંખ્યે રથોપસ્થ ઉપાવિશત વિસૃજ્ય સંશરં ચાપમ શોક સંવિઘ્ન માનસઃ. સંજય બોલ્યા, રણ મેદાનમાં આ પ્રમાણે રહીને અર્જુને પોતાના ધનુષ તથા બાણ બાજુ પર મૂકી દીધા અને શોક સંતપ્ત મનથી રથના આસન પર બેસી ગયો. આ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાના કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ એ નામના પ્રથમ અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, બહુ સરસ શ્લોકોનું પઠન થયું અને એકદમ એનાથી આપણને આ નવું જે આજના દિવસથી નવું બેચની શરૂઆત થઈ રહી છે એમાં આપણને એક અદ્ભુત જેને કહેવાય ને કે બળ મળે છે બહુ સરસ શ્લોકો બોલવાથી. યસ, થેન્ક યુ વેરી મચ બંને માતાજી. થેન્ક યુ પ્રભુજી. થેન્ક યુ. થેન્ક યુ. સો હરે કૃષ્ણ. સો આજથી આપણો આજે 18 દિવસનો એક જ્ઞાન યજ્ઞ શરૂઆત થવા જઈ રહ્યો છે અને મને ખૂબ આનંદ થાય છે તમને બધાને જોઈને. ઇસ્કોન મંગલુરુ જે છે એના શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર તરફથી આ જે કાર્યક્રમ છે એ છેલ્લા 1.5 વર્ષથી ચાલે છે અને આ 20મી બેચ છે. એટલે તમે કલ્પના કરી શકો છો કે દર મહિને એક બેચ દર મહિનાની પહેલી સોમવારથી ચાલુ થાય છે અને ખૂબ જ સફળતાપૂર્વક ભગવાનની કૃપાથી ઘણા બધા જે લોકો છે એમને આનો લાભ મળી રહ્યો છે. દેશ વિદેશમાં લગભગ 50 જુદા જુદા દેશોમાં, 50થી વધારે દેશોમાં અને 5.5 થી 6 લાખ જેટલા લોકોએ ઓલરેડી આનો લાભ લીધો છે અને ખૂબ જ જીવન પરિવર્તનનું આ એક કોર્સ છે. સો મને તમને બધાને આવકારતા ખૂબ જ આનંદ થાય છે. મારી તમને બધાને વિનંતી છે કે ગઈકાલે જે કોઈ પણ ડે 0ના ઓરિએન્ટેશન ક્લાસમાં ન આવી શક્યા હોય એ લોકો તમારો હેન્ડ જે છે એ રેઝ કરી શકે છે. એટલે ડિજિટલ હેન્ડ, અંદર એક આપણો ડિજિટલ હેન્ડ છે, રાઈટ? અમુક લોકોને ખ્યાલ નહીં હોય તો તમે કોમેન્ટમાં જઈને તમે રિએક્શન્સમાં જઈને તમે કરી શકો. સો કેટલા લોકોએ ગઈકાલનો ડે 0 એટેન્ડ નહીં કરેલો તે જેથી કરીને મને ખબર પડે કે બેઝિક માહિતી આપવાની જરૂર છે કે નથી, રાઈટ? ઓકે. 14 હજી થઈ ટીક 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 ચાલુ છે. યસ. ઓકે ઓકે. સો 18 પીપલ, 18 લોકોએ હાથ ઊંચો કર્યો છે. ઓકે, બહુ સરસ. ફાઇન. તમે નથી કર્યો તો હું શોર્ટમાં, બીકોઝ આપણી પાસે ટાઈમ છે થોડો, તો હું જેને કહેવાય ને કે બ્રીફ કરી શકું છું કે આ કોર્સ છે શું એકચ્યુઅલી. આપણે બધાએ અહીંયા આગળ ભેગા થયા છીએ વર્ચ્યુઅલ માધ્યમથી, રાઈટ? એકદમ આ માધ્યમ કેવું છે? વર્ચ્યુઅલ છે. એટલે ગુરુઓને અને ભગવાનને શ્રી કૃષ્ણજીને પ્રણામ કરીને આપણે એક જસ્ટ હું તમને બ્રીફ આપી દઉં કે આ કોર્સ શું છે. એકચ્યુઅલી ઇસ્કોન મંગલુરુ તરફથી ભગવદ્ ગીતાના અધ્યયન માટે 4 લેવલના કોર્સ ચાલે છે અને આ જે પહેલા લેવલનો કોર્સ છે એ 18 દિવસમાં 18 અધ્યાય. એટલે આમ તો બહુ જ અચંબો લાગે કે ઓહો, ગીતા તો કેવો મોટો ગ્રંથ છે, રાઈટ? અને કેટલો બધો પવિત્ર ગ્રંથ છે. એને સાંભળવા માટે, બોલવા માટે પણ એક લાયકાતની જરૂર છે, રાઈટ? એટલે મારામાં એ લાયકાત નથી, પણ હું ખૂબ જ જેને કહેવાય કે એક ઓર્ડર કરેલું કામ છે એ રીતે હું આ કરવાનો પ્રયત્ન કરીશ અને મને ખૂબ આનંદ થશે કે તમે પણ એને જે કહેવાય ને કે એક અહોભાગી થઈને આપણે એમાંથી કંઈક પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીએ તો ચોક્કસ આ જે આપણું એન્ડ્યોર છે, આપણું જે આ પ્રયાસ છે એ એક હદ સુધી જેને કહેવાય કે સફળ થઈ શકશે. અને પછી લેવલ 2 છે, લેવલ 3 છે, લેવલ 4 છે. બધા જ લેવલના કોર્સ જે છે એ ફ્રી ઓફ કોસ્ટ છે અને દરેક લેવલમાં થોડીક વધારે ડીપ જઈ શકાય, કારણ કે ઘણા બધા લોકોને ખબર હશે ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે.
એક દિવસમાં એક અધ્યાય, આજે હમણાં જ સીમા માતાજી અને જયશ્રી માતાજીએ શ્લોક અને એનું અનુવાદ વાંચ્યા, તો આટલા બધા શ્લોક છે 40+ પહેલા અધ્યાયમાં, રાઈટ? એટલે એવી રીતે દરેક અધ્યાયમાં અલગ અલગ સંખ્યામાં શ્લોક છે. તો એક દિવસમાં એને આખું જેને કહેવાય કે ડાયજેસ્ટ કરી જવું, ઇટ્સ અ ચેલેન્જ, બટ નોટ અ પ્રોબ્લેમ. ઇટ્સ અ ફર્સ્ટ લેવલ. તો ફર્સ્ટ લેવલમાં આપણે એને બેસિક બધા જ કોન્સેપ્ટ કવર કરી શકીએ એવો આપણો પ્રયત્ન છે, કે જેથી કરીને તમને નેક્સ્ટ લેવલ માટે રેડી કરી શકાય. અને તમને ખરેખર એમ થશે કે આમાંથી એવું ઇન્ટરેસ્ટ જનરેટ થાય કે જેથી કરીને તમે એને જીવનમાં પ્રેક્ટિકલ લાઈફમાં ઉપયોગ કરી શકો, રાઈટ? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શું છે? થિયોરિટિકલ નોલેજ ઇઝ વન પાર્ટ, બટ ઇમ્પોર્ટન્ટ ઇઝ ટુ હેવ પ્રેક્ટિકલ નોલેજ. સો દેટ વી વિલ ગેટ, અને ધેન લેવલ 2 વી કેન સ્ટાર્ટ. અને હરે કૃષ્ણ પાર્થ પ્રભુ, તમને કોહોસ્ટ બનાયા છે. તમે જોઈ જી શકો છો. પ્રભુજી, ઓન હરે ડ્યુટી. કૃષ્ણ. યસ. સો કાઇન્ડલી મેનેજ ધ સાઉન્ડ્સ. આપણે અહીંયા આગળ થેન્ક યુ પ્રભુ. સો પાર્થ પ્રભુ જે છે એ અમારા વોલેન્ટિયર છે, આપણા બધાના કોહોસ્ટ છે. તમને બધાને જે કાંઈ પણ કાંઈ ઇસ્યુઝ હોય તો યુ કેન રિફર હિમ, અને આપણને થ્રુ આઉટ આ પ્રોગ્રામમાં હેલ્પ વોલેન્ટિયર કરવા માટે આવ્યા છે. આ કોર્સ જે છે એ 12 ભાષાઓમાં ચાલી રહ્યો છે, 12 લેંગ્વેજીસ, હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ, મરાઠી, કન્નડ, મલયાલમ, તુલુ, બંગોલી એન્ડ ઓડિયા, આ બધી જ લેંગ્વેજમાં કોર્સ ચાલી રહ્યો છે. સો એક સાથે દિવસના લગભગ 100 ટીચર્સ અલગ અલગ ક્લાસ લે છે, અલગ અલગ ટાઈમે. કિડ્સના અલગ ક્લાસ છે, યુથના અલગ ક્લાસ છે, એડલ્ટ્સના અલગ ક્લાસ છે. સો આ રીતે જેને કહેવાય ને કે બહુ જ સિસ્ટમેટિક રીતે એને બને તેટલા વધારે લોકોને કવર કરવાનો જેને કહેવાય કે એક વિચાર છે, કે જેથી કરીને આ ગીતાનું અદ્ભુત જ્ઞાન છે એ આપણે એકદમ જેને કહેવાય ને કે જેવી રીતે શ્વાસ લેવા માટે ઓક્સિજન કેટલો ઇઝીલી અવેલેબલ છે, એટલો ઇઝીલી આપણે અવેલેબલ કરીએ. નહીં તો શું થાય કે અઘરું કરીએ આપણે એને તો ઘણા લોકો સુધી ન પહોંચી શકે. ઇટ હેઝ ટુ બી મેડ સિમ્પલ, રાઈટ? તો એટલું સરળ અને સિમ્પલ રાખેલું છે. અને જે મેં તમને કીધું કે 100 ટીચરો છે, તો લગભગ 550 થી વધારે વોલેન્ટિયર્સ પણ છે, જેવી રીતે અત્યારે પાર્થ પ્રભુ આપણને હેલ્પ કરી રહ્યા છે, રાઈટ? બિફોર દેટ 2 માતાજીએ, આપણે સીમા માતાજી, જયશ્રી માતાજીએ શ્લોકા વાંચ્યા. જાત જાતની વોલેન્ટિયર સેવાઓમાં લોકો પોતાનો સમય શક્તિ આપીને આજે એક મોટો પ્રોજેક્ટ છે અને આગળ ને આગળ ધપાવી રહ્યા છે. સો બહુ જ તમને બધાને આનંદપૂર્વક અને હૃદયપૂર્વક, ઉમળકાપૂર્વક સ્વાગત કરું છું. અને મને ચોક્કસ વિશ્વાસ છે કે જો આપણે એક ઉત્સાહ સાથે, નિશ્ચય સાથે અને ધૈર્ય સાથે જો આગળ વધીશું, કારણ કે ધૈર્ય એ સૌથી મોટી પૂંજી છે, કે 18 દિવસ સુધી આપણે એમાં ઇન્વેસ્ટ કરેલા રહીએ. That is the biggest, challenge of patience. આપણા ધૈર્યની પરીક્ષા છે. આપણે એને જે પૂરા કરે, those are cream out of cream out of cream. અને they get the, ડૂબકી જે મારે એને વધારે અંદરથી મોતી મળે એવું છે. બહાર કિનારે બેસી રહીએ, ખાલી આમ ચપચપિયા કરીએ તો એટલું બધું લાભ ના થાય, ખાલી થોડાક છાંટા ઉડે, રાઈટ? સો મારી તમને બધાને વિનંતી છે કે તમે આ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, અત્યારે ઉપસ્થિત થયા છો, તો જરૂર આ રીતે જ તમારું ધૈર્ય બનાવી રાખી, ઉત્સાહ અને નિશ્ચય સાથે તમારે આ પૂરું કરવાનું છે, રાઈટ? 18 દિવસ. એ સિવાય બીજું શું છે? તો રોજે રોજ તમારો અધ્યાય પૂરો થાય એટલે ક્વિઝ આવે. એ 10 ક્વેશ્ચનની ક્વિઝ હોય અને બધા જ મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન હોય. એટલે તમે એમાં અને ટ્રાયલ્સ બી અનલિમિટેડ ટ્રાયલ્સ છે. એટલે કોઈ એમ કે ભાઈ એક ટ્રાયમાં મારું બરાબર જેને કહેવાય કે રિઝલ્ટ નથી આવતું, નો પ્રોબ્લેમ. તમે બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર, અને તમે નોટ કરી રાખી શકો કે ઓકે, કે આ જવાબ, આ મારો ખોટો છે, તો મે બી આ સાચો હોય. તો એ રીતે કરીને યુ કેન એટેમ્પ્ટ. અને 18 દિવસની ક્વિઝ પૂરી થયા પછી તમને ઇસ્કોન તરફથી, ઇસ્કોન મંગલુરુ તરફથી એક સરસ સર્ટિફિકેટ આપવામાં આવશે, કે વિચ ઇઝ વેરી ઓનરેબલ અચીવમેન્ટ. અને લાઈફમાં ઘણા બધા સર્ટિફિકેટો તમે બધાએ લીધા છે, રાઈટ? યુ પીપલ આર વેરી લર્નેડ અને એક્સપિરિયન્સ્ડ અને ઘણું બધું વાંચીને આવ્યા છો. સો એવરીબડી ઇઝ વેરી અન્ડરસ્ટેન્ડિંગ પોઈન્ટ ઓફ વ્યૂ વેરી હાઈ. તો બધાને મારી વિનંતી છે કે તમે આટલા બધા અચીવમેન્ટ કર્યા છે લાઈફમાં, એક આ અચીવમેન્ટ પણ કરવા જેવું છે, રાઈટ? એ કરવાથી ધીરે ધીરે આપણને આગળ પણ કંઈક નવું અચીવ કરવાની ઈચ્છા થાય. સો વિથ ધેટ આઈ સ્ટોપ ઇટ હિયર. It is 7:49 અને let me check who all have come. Hare Krishna, Lalitkumar Kumar Prabhu. Yes. Hare Krishna Prabhuji. Yes. So welcome Prabhu. So there are so many, અહીંયા આગળ ઘણા બધા સભ્યો એવા છે કે જે ચોથા, પાંચમા, છઠ્ઠા બેચમાં છઠ્ઠી વખત પણ ક્લાસમાં હાજર છે.
અને એકચ્યુઅલી ગીતાનો આનંદ જ એવો છે. એવરી ટાઈમ આપણે કંઈક અંદર ડીપ કરીએ, કંઈક નવું જાણવાનું, નવું શીખવાનું, નવો એક આનંદ મળે છે, રાઈટ? સો let me check. Okay, Mandeep Prabhu has not joined, right? Okay, fine. સો આપણે 8 વાગ્યાનો ટાઈમ છે આપણો જે છે એનો. એ પહેલા આપણે મારે એક બ્રીફ ફીડબેક જોઈએ છે તમારી પાસે, કે તમે ચેટબોક્સમાં ટાઈપ કરીને ઇફ યુ કેન રાઇટ કે તમે ક્યાંથી બિલોંગ કરો છો, રાઈટ? આઈ હેવ વિડીયો ઓન જેમનો છે એમની સાથે તો ખાસ દીપક ઠાકર પ્રભુ, રાઈટ? તેજમલજી, યસ, હરે કૃષ્ણ, યસ, વેલકમ. સો કાઇન્ડલી ટાઈપ ઇન ચેટ બોક્સ કે તમે ક્યાંથી છો, કયા ગામમાંથી, શહેરમાંથી, સો દેટ વી કેન આપણે જાણી શકીએ. ઓકે, ચિંતેશ મારું પ્રભુ ભરૂચથી, સુરતથી નામ નથી ખબર, રશ્મિ માતાજી વડોદરાથી, અમદાવાદથી શનિ કુમાર સોની, અજય પ્રભુ અમદાવાદથી, હેતલ સુરતથી, વિભા સોનીજી સુરતથી. બહુ ફાસ્ટ જાય છે, વાંચવું ડિફિકલ્ટ છે. ઓકે, let it stable. Okay, fine. I think it is stable. No, હજી પણ ટાઈપ ચાલુ છે. ઓકે, હું જ્યાંથી છોડ્યું ત્યાંથી લેટ મી સી ક્વિકલી. ઓકે, રશ્મિ માતાજી વડોદરાથી, શનિ કુમારજી અમદાવાદથી, અજયજી અમદાવાદ, હેતલજી સુરતથી, અલ્પિનજી મુંબઈથી, વિભાજી સુરતથી, શીતલજી ડોંબીવલીથી, દેવલજી અમદાવાદથી, ખુશીજી જય શ્રી કૃષ્ણ ખંભાત આણંદ, ઓકે, સુશીલાજી મલાડ મુંબઈથી, નિશીજી જામનગરથી, વિવેકજી નાસિકથી, ઓકે, કાજલજી મુંબઈથી, દીપક ઠાકરજી મુંબઈથી, મોટોજી પાવર એવું કોઈનું નામ છે નવસારીથી, રવિજી ગોધરાથી, ઓકે, કિન્નરીજી સુરતથી, અભિષેકજી દિયોદરથી, મોનાલીજી અમદાવાદ, કલ્પેશજી બનાસકાંઠા, પિંકેશજી બારડોલી, ઓકે, ગણપતજી હિંમતનગરથી, વૈશાલીજી ભિવંડીથી, પૂનમજી વડોદરાથી, ખુશીજી, ઓકે, I am Jain but want to learn Gitaji. Welcome. ભરતજી ગાંધીધામથી, સચીજી વડોદરાથી, ઓકે, મયંકજી ખેડ બ્રહ્માથી, જયશ્રીજી બરોડા બટ નાઉ દોહા, ઓકે, વેલકમ માતાજી. ઓકે, દીપકજી મુંબઈથી, ઓપ્પો રોનો, જેનું પણ નામ આ મોબાઈલનું નામ આવતું હોય ને તો પ્લીઝ વિનંતી છે કે તમે તમારું નામ બદલી કાઢજો, કારણ કે ખબર નથી પડતી. ઓકે, દીપકજી મુંબઈથી, મોનાલીજી અમદાવાદ, વિભૂતિ વલસાડ, ઓકે, દિલીપભાઈ રાજકોટ, so many people, નિશી from અમદાવાદ, પિયુષ from સુરત, મોરબી, ડાંગ, રીચા, ઓકે, સુરત, માલવણ, ઓકે, બરોડાથી, કલ્પેશ બનાસકાંઠાથી, પ્રિયંકાજી વડોદરાથી, કલ્પેશજી જય શ્રી કૃષ્ણ, ઓકે, હેમંત જરીવાલાજી સુરત, ઓકે, થેન્ક યુ, ફાઇન. સો વી વિલ સ્ટાર્ટ વિથ ભગવદ્ ગીતા. તો ભગવદ્ ગીતા વિશે શું સાંભળ્યું છે? તમને શું લાગે છે ભગવદ્ ગીતા શું છે? ભગવદ્ ગીતા જે કહેવાય કે આપણને એક તો ખબર છે કે આપણો એક ધર્મ ગ્રંથ છે, એ ઉપરાંત કાંઈ ખબર છે ભગવદ્ ગીતા વિશે? કોઈ તમારા ચેટબોક્સમાં તમે લખી શકો છો દેટ, અને આપણે ત્યાંથી વાંચશું, કારણ કે બધું જ અનમ્યુટ કરશું તો કેવસ થઈ જાય, રાઈટ? એટલે જસ્ટ ફોર ઇઝ ઓફ મેનેજિંગ આઈ રિક્વેસ્ટ કે તમે જો તમે ટાઈપ કરી શકો તો. ભગવદ્ ગીતા ધાર્મિક ગ્રંથ છે એ બરાબર છે, એ સિવાય શું છે ભગવદ્ ગીતા? હરે કૃષ્ણ. સો તમે લોકો ચેટબોક્સમાં ટાઈપ કરી શકો છો. હરે કૃષ્ણ. પાર્થ પ્રભુ. હરે કૃષ્ણ પાર્થ પ્રભુ. હરે કૃષ્ણ. યસ, તમે ચેટબોક્સમાંથી વાંચી લેશો ત્યાં સુધી જસ્ટ. હાજી ચોક્કસ. વાંચવાનું છે એટલે બોલવાનું છે, સંભળાય એવું.
જી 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 વે ટુ લીવ શીતલ માતાજી કહે છે સેલ્ફ રિયલાઇઝેશન. રવિ પ્રભુ કહે છે ટીચર્સ લેસન્સ ફોર લાઈફ. ખુશી માતાજી કહે છે ટીચર્સ વે ઓફ લિવિંગ કર્મા. હિના માતાજી કહી રહ્યા છે ભગવાન દ્વારા બોલાયેલું ગીત. મોટોજી 10 પાવર. કૃષ્ણ ભગવાને અર્જુનને કહેલી કુરુક્ષેત્ર યુદ્ધ મેદાનમાં. હેમંત પ્રભુ કહે છે સંદેશ ગિવન બાય શ્રી કૃષ્ણ ટુ અર્જુન. ગણપત કુમાર પ્રભુ કહી રહ્યા છે તમામ શાસ્ત્રોનો સાર છે આધ્યાત્મ વિદ્યા. તેજમલ પ્રભુજી ભગવાન દ્વારા ગવાયેલ ઉપદેશ ગીત છે. પ્રભુદાસ પટેલજી સિદ્ધપુર. રીચા ચાંપાનેરિયા માતાજી ઇટ્સ ઓલ અબાઉટ કર્મા. અલ્પિન પ્રભુજી લર્નિંગ વે ઓફ લિવિંગ લાઈફ. દેવલજી છે ચાન્ટેડ બાય શ્રી કૃષ્ણ ટીચર્સ અર્જુન ફોર વિચ હી હેઝ કન્ફ્યુઝન્સ. ઓકે, કી ફોર સક્સ. હજી બી આવે છે, બોલો બોલો. જી આવી રહ્યા છે. જીવન જીવવાની પદ્ધતિ. કી ફોર સક્સેસ ઇન લાઈફ. કર્મનું ફળનો ઉપદેશ. સોલ્યુશન ફોર એવરીથિંગ. ઓકે, ડન. થેન્ક યુ પ્રભુ. સો ઓકે, હરે કૃષ્ણ. તમારા બધાના જવાબ સાચા છે, કોઈના જવાબ ખોટા નથી. સો થેન્ક યુ વેરી મચ. આઈ થિંક આપણે નાઉ ઇટ્સ ટાઈમ ટુ સ્ટાર્ટ. અને સ્ટાર્ટ કરતા પહેલા જનરલી મંગલાચરણ કરીએ છીએ. તો એક મંગલાચરણ જે છે એ આપણે અહીંયા આગળ લઈશું, કારણ કે મંગલતાને ઇન્વાઇટ કરીએ. આપણે જે કામ કરીએ છીએ કેવું છે, એ કામ એકદમ જેને કહેવાય ને શુભ મંગલ કામ છે. અને આ જે શુભ કામ છે એની શરૂઆત જો આપણે જેને કહેવાય કે ભગવાનના અને ભગવાનના ભક્તોને આહ્વાન કરવાથી કરીએ તો એનાથી આપણે વધારે આમાં શીખી શકીએ અને વધારે એની ચર્ચાથી એકબીજાને પરસ્પર લાભાન્વિત કરી શકીએ. રાઈટ? એટલા માટે ખાસ એ જરૂરી છે. તો એટલા માટે એક મંગલાચરણ છે બહુ સરસ, આપણે એનાથી શરૂઆત કરશું. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તામ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજનસહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. हरे कृष्ण. હરે કૃષ્ણ. હરે પ્રભુજી, કૃષ્ણ. બધાને. વેલકમ. તમારા બધાને હૃદયપૂર્વક ફરીથી આવકારું છું. ઘણા બધા લોકો હમણાં જ આવ્યા. રાઈટ? સો all new people and all our earlier people also, બધાનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર છે. ઓકે, મારી સ્ક્રીન દેખાય છે પાર્થ પ્રભુ? યસ પ્રભુજી દેખાઈ રહી છે. ફાઇન, થેન્ક યુ. સો યસ, હેન્ડ રેઝ છે, બધાના બધા જ પ્રશ્નોના એટેન્ડ કરવામાં આવશે. ઓકે, સો ડોન્ટ વરી. આપણે ક્લાસ પૂરો થઈ જાય ને એટલે પછી એક પછી એક અનમ્યુટ કરીને આપણે બધાએ વાત કરી શકશું, એકબીજાને પૂછી શકશું. સો કાંઈ વાંધો નહીં, જસ્ટ હોલ્ડ કરો, બરાબર? અને હું ચેટબોક્સ અત્યારે જોતો નથી, નહીં તો થોડું ડિસ્ટ્રેક્ટ થઈ જવા છે. રાઈટ? એટલે પ્લીઝ હોલ્ડ યોર હોર્સિસ. એવું કે ને કે તમારા જિજ્ઞાસાને તમે થોડીક વાર માટે રોકી રાખો. આપણે જેવું આજનો ક્લાસ કાંઈ બહુ ડિટેલ મોટો નથી અને પહેલો અધ્યાય છે, એમાં બહુ જેને કહેવાય ડેપ્થ ફિલોસોફી એટલી નથી, પણ યસ, આખી ગીતાનો જે પાયો છે આ અધ્યાયમાંથી છે. એટલા માટે આ અધ્યાય ઇમ્પોર્ટન્ટ છે. સો આપણે સમજીશું. 18 દિવસમાં ભગવદ્ ગીતાને સમજવાના ઇસ્કોન મંગલુરુના આપણા કોર્સમાં તમારા બધાનું ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આ જે આપણી જે કોર્સ છે એ શ્રીલા પ્રભુપાદ એટલે અભયચરણ ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદના ઉપદેશોના આધારે
ભગવદ્ ગીતા યથારૂપ જે છે એના ઉપરથી આ તૈયાર કરવામાં આવે છે. ગઈકાલે જે નતા આવ્યા એમના માટે એક ઇમ્પોર્ટન્ટ જસ્ટ હું શોર્ટમાં રિકેપ લઈ લઈશ. ભગવદ્ ગીતાનું મહાત્મ્ય તો તમને અનેક જગ્યાઓએ મળશે, રાઈટ. પદ્મ પુરાણમાં તો ભગવદ્ ગીતાના એક એક અધ્યાય માટે એક એક આખું ચેપ્ટર આપેલું છે કે એનું શું મહત્વ છે, મહાત્મ્ય જેને કહેવાય. તો ઇટ્સ અ વેરી બિગ પ્રોસેસ, રાઈટ. પણ આપણે અહીંયા આગળ દરેક ચેપ્ટરનું અલગ અલગ નહીં, પણ આખી ભગવદ્ ગીતાનું સાથે એક સાથે મહાત્મ્ય જે છે એ શ્રી આદિ શંકરાચાર્ય છે એમને જે કીધેલું છે એ આપણે ક્વિકલી વાંચશું. કારણ કે ક્યાંય પણ જતા હોઈએ તો આપણે રિવ્યુ લઈએ, રાઈટ. આજકાલ તો ક્યાંક હોટલમાં જવું હોય તો બી આપણે નેટ પર જોતા હોઈએ કે એના રેટિંગ કેટલું છે, રાઈટ. એમેઝોન પર કાંઈ ઓર્ડર કરવું હોય તો હંમેશા જોઈએ કે આમ પેલું એમાં તો પછી ફિલ્ટર બી આવે કે 4.5 અને 4 and above અથવા 3.5 and above સ્ટાર વાળું. એટલે યુ કેન સિલેક્ટ ધેટ અને પછી એ પ્રમાણે તમે ઓર્ડર કરી શકો. એટલે તમે અહીંયા આગળ બધાએ તમારા જીવનનો મહત્વપૂર્ણ સમય ઇન્વેસ્ટ કરો છો. તો આ શું છે, એનું મહાત્મ્ય શું છે, વોટ ઇઝ ધ ઇમ્પોર્ટન્સ, રાઈટ. હમણાં એની ઇમ્પોર્ટન્સને જોવાથી આપણને એનો ફીડબેક મળે, રાઈટ. તો શ્રી આદિ શંકરાચાર્ય કહે છે, ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠે પ્રયત પુમાન વિષ્ણુપાદમ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિત. ભગવદ્ ગીતા દૈવી સાહિત્ય છે. જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. એટલે અહીંયા આગળ એને એક જ વાક્યમાં કહી દીધું કે જેટલા બી આપણા ફિયર્સ હોય, રાઈટ, અને જેટલી બી આપણી એન્ઝાયટી, સ્ટ્રેસ હોય એનાથી મુક્તિ આપે છે આપણને ભગવદ્ ગીતા. એટલું જેને કહેવાય ને કે એની પવિત્રતા છે ભગવદ્ ગીતાની. બીજા શ્લોકમાં કહે છે, ગીતાધ્યયન શ્લીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ હિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે તો ભગવાનની કૃપાથી એના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામોની એને અસર થશે નહીં. કેટલું મોટું આમ કહેવાય કે સોલેસ છે આપણા માટે. મલિને મોચનમ પુંસામ જલ સ્નાનમ દિને દિને સુકૃત ગીતામૃત સ્નાનમ સંસાર મલનાશનમ. જો કોઈ વ્યક્તિ પાણીમાં સ્નાન કરે તો પણ પોતાને શુદ્ધ કરે છે, રાઈટ. અને ગંગાજળમાં જે સ્નાન કરે તો પણ શુદ્ધિ પોતાને એમ સમજે કે બહુ જ જેને કહેવાય આત્માની શુદ્ધિ થઈ. તો ભગવદ્ ગીતા જે છે એ આપણા જીવન રૂપી ભવસાગરની મલિનતાથી સદા સદા માટે આપણને મુક્ત કરે છે. એટલું એનું મહાત્મ્ય છે. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યૌ શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ વિનિશ્રુતા. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળે છે, રાઈટ. આટલા બધા વેદો છે આપણે, 4 વેદો, પછી 18 પુરાણો, મુખ્ય પુરાણો, રાઈટ, અને 108 ઉપનિષદો. કેટલું બધું વૈદિક સાહિત્ય છે આપણે. હવે આટલું બધું સાહિત્ય વાંચવામાં તો કેટલો સમય જોઈએ, રાઈટ. અને એટલો સમય આજકાલ આપણી પાસે છે નહીં. તો અહીંયા આગળ કહે છે કે બધાય વેદો વાંચવાની કાંઈ જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા ધ્યાનથી અને ખંતથી વાંચીએ તો એ બધા જ ગ્રંથોનો સાર આપણને આમાં મળી જાય છે. ભારતામૃત સર્વસ્વમ વિષ્ણુ વક્ત્રાદ વિનિશ્રુતમ ગીતા ગંગોદકમ પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. જે ગંગાનું પાણી પીએ મુક્તિ પ્રાપ્ત કરે તો ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય. મહાભારતનું અમૃત છે અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધી ભોગતા દુગ્ધમ ગીતામૃત મહત. હવે એક કલ્પના કરી છે કે ગીતાજી શું છે કે એ ઉપનિષદોનો સાર છે, એટલે એને ગાય સાથે કલ્પના છે. પછી ભગવાન કૃષ્ણ જે છે એ પેલા ગ્વાલ બાલ હોય ને જે ગાયને દોવે એની સાથે કલ્પના કરી છે. અને અર્જુન શું છે, એ વાછરડા જેવો છે, રાઈટ. તો વાછરડાને સાથે જ આપણે બધા જે છે લોકો એ જે છે આ દૂધનું અમૃત પીવા માટે પ્રયત્ન કરી રહ્યા છે, રાઈટ. તો કૃષ્ણજી દ્વારા આપણને આ અમૃત મળે છે. અને છેલ્લો શ્લોક, એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ એકો દેવો દેવકી પુત્ર એવ એકો મંત્રસ્તસ્ય નામાની યાની કર્માપ્યેકમ તસ્ય દેવસ્ય સેવા. એટલે આ યુગમાં એક જ શાસ્ત્ર, એક જ ભગવાન, એક જ ધર્મ, એક વલણ હોય તો જ એકતા આવે, રાઈટ. નહીં તો એકતા બહુ ડિફિકલ્ટ છે. તો એક શાસ્ત્ર જો હોય તો ભગવદ્ ગીતા છે, એક ભગવાન જો હોય તો દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એવું ખુદ શંકરાચાર્ય કહે છે અહીંયા આગળ આપણને. એક મંત્ર ને એક પ્રાર્થના હોય તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ
રામ રામ હરે હરે. તો આ રીતે એનું મહાત્મ્ય છે. હવે આપણે આ ભગવદ્ ગીતા જે છે, ભગવદ્ ગીતા યથારૂપ જેને કહેવાય છે, રાઈટ, એ ભગવદ્ ગીતા યથારૂપ જે છે એ એના ઉપરથી આપણે આખો કોર્સ જે છે એ ડિવાઇસ કર્યો છે. તો આ કોર્સ, આ ભગવદ્ ગીતા જે છે કોણે લખી છે? તેમનું નામ છે શ્રીલા પ્રભુપાદ. એમને વિશે થોડું જાણી લઈએ, કારણ કે જ્યાં જતા હોઈએ એ સિટી વિશે હંમેશા આપણે કંઈક જાણવાનો પ્રયત્ન કરીએ. કોઈક વસ્તુ લાવીએ તો એ વસ્તુનું આખું ડિસ્ક્રિપ્શન વાંચીએ, રાઈટ. એવી રીતે આપણે આનું પણ પ્રભુપાદજી જેમને આ ભગવદ્ ગીતા લખી, કોણ હતા? ભગવાનના એ અનન્ય ભક્ત હતા. નાનપણથી, જન્મથી જ એમને, જેમને કહેવાય ને કે કૃષ્ણજીની ભક્તિમાં જબરજસ્ત શ્રદ્ધા અને શક્તિ હતા. સાવ નાના હતા ત્યારે એમને પોતાના જગ્યામાં, એ કલકત્તામાં એમનો જન્મ થયો હતો, તો ત્યાં આગળ એ રથયાત્રા કરતા હતા કૃષ્ણજીની, અને આખા એ મહેલાના બાળકો જે છે એમાં ભાગ લેતા હતા. યુવાન થયા તો એમને એમના ગુરુ સાથે મુલાકાત કરી. એમનું નામ હતું ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. આ જે વચ્ચે બેઠા છે એ એમના ગુરુ છે, અને આ શ્રીલા પ્રભુપાદ છે અહીંયા આગળ, જે રાઈટ સાઈડમાં પહેલા દેખાય છે. તો એમને મળે છે, અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એ વખતે બહુ જ પાવરફુલ, એમને લાયન ગુરુ કહેવાતા, કે સિંહ ગુરુ. કેમ? તો કે એમને 64 ગૌડીય મઠોની સ્થાપના કરી હતી. ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય જે કહેવાય, 64 મઠોની સ્થાપના કરી એમને, અને 10,000થી વધારે એમના શિષ્યો હતા. દેશ વિદેશમાં એમને શિષ્યોને મોકલ્યા હતા કે આ ભક્તિનું જે સાયન્સ છે, સાયન્સ ઓફ ડિવોશનલ સર્વિસ, એને તમે ફેલાવો. અને એમને શ્રીલા પ્રભુપાદે એમની પાસેથી જેને કહેવાય કે જ્ઞાન લીધું, અને એમને આદેશ આપ્યો શ્રીલા પ્રભુપાદને કે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એને અંગ્રેજી ભાષામાં તું ફેલાવ, અને પાશ્ચાત્ય દેશોમાં એનો ફેલાવો કરે. એટલે એમને ગુરુએ આદેશ આપેલો હતો શ્રીલા પ્રભુપાદને. શ્રીલા પ્રભુપાદે અહીંયા આગળ બહુ જ જેને કહેવાય લાંબા સમય સુધી એ માટે મહેનત કરી. અને અહીંયા આગળ મહેનત કર્યા પછી ઓલમોસ્ટ 70 વર્ષ સુધી અહીંયા આગળ એમને બેક ટુ ગોડહેડ મેગેઝિન સ્થાપ્યું. ભાગવતમના શરૂઆતના 3 ખંડ લખ્યા, અને કેટલી બધી પુસ્તકો લખી. પણ એટલું બધું જેને કહેવાય કે ફીડબેક નહોતો, સક્સેસ નહોતી, રાઈટ. સો એમને લાગ્યું કે હવે શું કરું, મારા ગુરુએ તો મને આદેશ આપ્યો છે, રાઈટ. આદેશ આપ્યો હોય, ગુરુનો આદેશ તો માનવો જોઈએ. અને 70 વર્ષે, અત્યારે માણસ જો 70 વર્ષનો હોય તો બહાર જતા બી 2 વાર વિચાર કરે, રાઈટ. પણ 70 વર્ષે એમને થયું કે ના, ગુરુએ કીધું છે કે પાશ્ચાત્ય દેશોમાં પ્રયાસ કર, તો ચલ મને જવા દે. અને હી ડિસાઇડેડ, કારણ કે એમને જે એમના સાથે હતા લોકો, એમને કીધું કે આજકાલ બધા અમેરિકાની નકલ કરે છે. એકચ્યુઅલી બીજા વિશ્વયુદ્ધ પછી અમેરિકા બીકેમ સુપર પાવર, રાઈટ. એને અણુબોમ્બ નાખ્યો હિરોશીમા નાગાસાકી ઉપર, અને પછી સ્લોલી એ લોકોએ જેને કહેવાય કે એક હતું જે સત્તા, અથવા તો વિશ્વના શ્રેષ્ઠ દેશ તરીકે એમનું પોતાનું સ્થાપિત કર્યા. એટલે કે બધા એમની નકલ કરે છે. તો આપણા ભારતીયો પણ એની નકલ કરે છે. ત્યાં આગળ એ લોકો જયારે આપણો જે ભાગવત ધર્મ, ભગવાનની ભક્તિ જે છે એને સ્વીકારશે, તો ઓટોમેટિકલી એને જોઈને આપણા લોકો પણ સ્વીકારશે. અને 70 વર્ષની વયે એમને માલવાહક જહાજમાં, ગુડ્સ કેરિયરનું જે સ્ટીમર હોય એમાં એમને નક્કી કર્યું કે હું જઉં. અને જતા જતા રસ્તામાં એમને 2 વાર જબરજસ્ત હાર્ટ એટેક આવે. એમણે ભગવાનને વિનંતી કરી કે હે ભગવાન, હું જે છે એ તમારા હાથની કઠપૂતળી છું. તમારે મને બોલાવી લેવો હોય તો બોલાવી લ્યો, અને જો તમારે રાખવું હોય ને તો રાખો. એટલે જસ્ટ સરેન્ડર લાઈક એનીથિંગ. અને હું તો મારા ગુરુ મહારાજનું કામ કરવા માટે જઈ રહ્યો છું, લાઈક ધેટ. અને ત્યાં આગળ પહોંચ્યા. ત્યાં પહોંચીને પણ એમની પાસે માત્ર ને માત્ર $8 હતા, એટલે 40 રૂપિયા જેને કહી શકાય એ સમયના. અને ઇટ ઇઝ મીન્સ એટલા રૂપિયામાં રહેવા જમવાનું તો ઠીક છે, ત્યાં આગળ ચા પાણી પણ ન થઈ શકે, એટલી એમની સિચ્યુએશન હતી. એટલે 1.5-2 વર્ષ તો કન્ટિન્યુઅસ એ ત્યાં આગળ બીજું કંઈ જ, મતલબ ત્યાં આગળ પણ એટલો મોટો રિસ્પોન્સ નહીં. ટોમ્કિન્સન પાર્કમાં જતા અને 4 કલાક સુધી કન્ટિન્યુઅસ, યુ નો, હી યુઝ ટુ જસ્ટ ડુ કીર્તન. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સ્લોલી ધીરે ધીરે જે હિપીસ ને જે યુવાનો હતા એ વખતે દેર વોઝ અ મૂવમેન્ટ, યુ નો, કે બધા યુવાનો જે છે રોડ પર આવી ગયેલા, પોતાના ઘરબાર છોડીને ધીરે ધીરે ભેગા થવા મળ્યા. અને સ્લોલી એ લોકો એમની સાથે આવવા મળ્યા. અને ધીરે ધીરે એમનામાં આમૂલ પરિવર્તન આવ્યું. એવું પરિવર્તન આવ્યું કે એ લોકોએ પોતાના બધા જ જે કુસંગ હતા છોડીને અને ભગવદ્ ગીતાના આદેશને સ્વીકાર્યો. અને હજી આજે પણ તમે જુઓ તો ઘણા બધા ફોરેનર્સ ધોતી કુર્તામાં તિલક કરીને અને એવી રીતે તમને દેખાય. તો એ વખતે પણ હજારોની સંખ્યામાં જે છે ફોરેનર્સ એ પ્રભુપાદ સાથે જોડાયા, અને એમને વિશ્વના બધા જ દેશોમાં જે છે આ જે ભગવત ભક્તિના વિજ્ઞાનનો પ્રચાર કર્યો.
તો આપણે આગળ વધીશું. બેઝિકલી તમે જુઓ તો એમને ચારે બાજુ જેને કહી શકાય કે જે હરિનામનો મહિમા અને ભગવદ્ ગીતાનું જ્ઞાન એ ચારે બાજુ એમને ફેલાવ્યું અને વિશ્વના દેશના બધા જ મોટા મોટા સિટીમાં રથયાત્રા કાઢી. અહીંયા જે રાઈટ સાઈડનું પિક્ચર છે એ કૃષ્ણજીની રથયાત્રા અત્યારે પણ હરેક દેશમાં હરેક શહેરમાં આ રથયાત્રા નીકળતી હોય છે, જેનો એમને પ્રચાર કર્યો. આ જે છે એ ઇસ્કોનના મંગલુરુના શ્રી શ્રી રાધા ગોવિંદ છે, એમના ચરણોમાં પ્રણામ કરીએ. એમની પ્રેરણાથી જ આ કોર્સ થયો. આજે 20મો બેચ ચાલુ થવો એ નાની સૂની વાત નથી, બરાબર. 5.5-6 લાખ લોકો એમાં આવરવા એ પણ નાની મોટી વાત નથી. અને બિલકુલ જેને કહેવાય કે નિઃશુલ્ક કોર્સ રાખી શકો એ પણ નાની મોટી વાત નથી. ઇટ ઇઝ વેરી બિગ અચીવમેન્ટ અને એ એમની કૃપાથી આમના આદેશ શ્રી રાધા ગોવિંદની પ્રેરણાથી ચાલી રહ્યું છે. એટલે આપણે એમને પ્રણામ કરીને આગળ વધીએ, કારણ કે આ જે છે એ નોલેજ આપણે એમના આશીર્વાદથી પામી શકીશું. તો આ મંદિર ક્યાં છે? મંગલુરુ કરીને છે. ઘણા બધાને ખબર હશે, ઘણાને ખબર ના હોય તો ઇટ્સ અ સિટી ઇન કર્ણાટકા. અને શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કોકોનટ ગાર્ડન ટોલગેટ કદરી મંગલુરુ કર્ણાટકમાં છે. અને ત્યાંના પ્રમુખ જે છે હિઝ ગ્રેસ નામાનિષ્ઠા દાસ કેન યુ પ્લીઝ મ્યુટ. તો આ નામાનિષ્ઠા પ્રભુનો ફોટો છે એ આઈઆઈટી કાનપુરના એલ્યુમની છે. ત્યાં આગળ આઈઆઈટીમાંથી એન્જિનિયરિંગ કર્યા પછી એ ઇન્ફોસિસમાં બહુ જ જેને કહેવાય કે સોલિડ પોઝિશન પર હતા. પણ એમને પણ આ ભગવદ્ ગીતાના જ્ઞાન આવી રીતે ક્યાંકથી મળ્યું અને એમને લાગ્યું કે નહીં, જીવન મારે આ જ્ઞાનનો પ્રસાર કરવા માટે સમર્પિત કરવું છે. તો એવી જે કહેવાય કે હાઈ પ્રોફાઇલ જોબ છોડીને અને એ ઇસ્કોનમાં જોડાયા અને ભગવદ્ ગીતાનો જબરજસ્ત પ્રસાર કરવા માટે એ મહેનત કરી રહ્યા છે. રાત દિવસ તનતોડ મહેનત કરી રહ્યા છે. તમારામાંથી કોઈ પણ ત્યાં આગળ જાય તો જરૂર જાણ કરશો. ત્યાં ઇસ્કોન મંદિરમાં સરસ ગેસ્ટ હાઉસ છે અને તમે ત્યાં રહી શકો છો અને ભગવાનના દૈનિક કાર્યક્રમમાં ભાગ લઈને લાભાન્વિત થઈ શકો છો. સો એ નામાનિષ્ઠા પ્રભુ જે છે એ જયપતાકા સ્વામી ગુરુ મહારાજના શિષ્ય છે. જયપતાકા સ્વામી જે છે ઇસ્કોનનું જે માયાપુરનું હેડક્વાર્ટર છે એના એ પ્રમુખ છે અને શ્રીલા પ્રભુપાદના શિષ્ય છે. શ્રીલા પ્રભુપાદ જેમને ભગવદ્ ગીતા યથારૂપ લખી. એટલે જાણવું જરૂરી છે ને. કઈ હવે દાખલા તરીકે તમે દીકરીના લગ્ન કરતા હો તો જુઓ કે નહીં કે સામેવાળો જે છોકરો છે એના ફાધર કોણ છે, એના ફાધર કોણ છે, એના ફાધર કોણ. એટલે આપણને એવું લાગે દીકરીના લગ્ન તો બહુ ક્રિટિકલ વસ્તુ છે, રાઈટ. અહીંયા આગળ શું ક્રિટિકલ છે? અહીંયા આગળ એક ક્રિટિકલ છે કે જીવનનો 1 કલાક તમે બધા આપી રહ્યા છો, તમે તમારો એકાગ્રતા આપી રહ્યા છો, તમે તમારું ધ્યાન આપી રહ્યા છો. સો એટલા માટે જાણવું બહુ જરૂરી છે. હવે ભગવદ્ ગીતા એટલે શું, રાઈટ? ભગવદ્ ગીતા આપણે શબ્દનો જોડણી છૂટી પાડીએ તો શું આવે? ભગવદ્ વત્તા ગીતા. ભગવદ્ એટલે શું? તો ભગવદ્ એટલે ભગવાન અને ગીતા એટલે ભગવાને ગાયેલું ગીત. તો ભગવાને ગાયેલું ગીત છે એટલે એને ભગવદ્ ગીતા કહેવામાં આવે છે. જો એ વખતે આજથી 5000 વર્ષ પહેલા ભગવદ્ ગીતા બોલાઈ, આશરે 5000 વર્ષ પહેલા, તો એ વખતે પણ જે ચર્ચા હતી એ એકદમ કાવ્ય સ્વરૂપમાં થતી હતી, રાઈટ. ભગવાને લગભગ 40 મિનિટમાં યુદ્ધ શરૂ થતા પહેલા અર્જુનને આખા 700 શ્લોકોની ગીતા સંભળાવી છે. અને અર્જુને ખૂબ જેને કહેવાય કે આનંદથી ને તત્પરતાથી એને ગ્રહણ કરી છે. એટલે આપણે હજી પણ એ 700 શ્લોકો આપણે 18 દિવસમાં પણ એનો મુખ્ય મુદ્દા જ કવર કરી શકીશું. એટલે તમે વિચારો કે કેટલું એમાં ડેપ્થ છે. લોકો જીવનનું જીવન એમાં આપે છે તો પણ એમને આનંદ મળતો જ રહે છે. માણસ ભગવાનને બોલે છે કે ભગવાન મારી સાથે વાત કરો, રાઈટ. તો ભગવાને પછી એમનું ગીત આપી દીધું, લે આ મારા શબ્દો છે, તું આની સાથે માયા કેળવ, આની સાથે તું સંબંધ કેળવ તો તને લાગશે કે તું મારી સાથે જ વાત કરી રહ્યો છે. અને લાગશે નહીં, એકચ્યુઅલી એવું જ છે, રાઈટ. સો ભગવદ્ ગીતા જે છે એ લાઈફ મેન્યુઅલ છે એવું કહેવાય છે. તમારા મને ઘણા બધા લોકોએ જવાબ બી લખેલા. હું એકચ્યુઅલી ચેટબોક્સ જોતો નથી અત્યારે, નહીં તો છે ને ઇટ વિલ બી કાઇન્ડ ઓફ ડાયવર્ટ. એન્ડ પણ આપણે લઈશું. ઘણા બધા લોકોના ડાયરેક્ટ મેસેજ બી આવી રહ્યા છે. બટ પ્લીઝ હોલ્ડ, મે બી ઇટ વિલ નોટ ટેક મચ ટાઈમ, હાર્ડલી હાફ એન અવર વિલ ટ્રાય ટુ ફિનિશ ઇટ. તો નાની મોટર લઈએ નાના છોકરાની તો પણ એની સાથે મેન્યુઅલ આવે છે, રાઈટ. મોબાઈલ લઈએ તો એની સાથે એક મેન્યુઅલ આવે. તો આવડી મોટી લાઈફ આપણને આટલી ઇમ્પોર્ટન્ટ જીવન આપ્યું ભગવાને, તેનું મેન્યુઅલ નહીં આપ્યું હોય, રાઈટ. સ્વાભાવિક છે. આપણને ભગવદ્ ગીતા જે છે એ જીવન જીવવાનું મેન્યુઅલ આપ્યું છે. તો ભગવદ્ ગીતાનો આપણે ક્યારે કેવી રીતે કોન્ટેક્ટ કરવો જોઈએ? તો ભગવદ્ ગીતાનો હેતુ સમજવો જોઈએ કે એનો હેતુ શું છે, એમાં કયા કયા પાસાઓ કવર કર્યા છે, એને સમજવાની શું પ્રક્રિયા છે, સમજવાથી શું પરિણામ આવશે,
અને ભગવદ્ ગીતાના જ્ઞાનને જીવનમાં આપણે કેવી રીતે ઉતારવું એ બધું આપણે સમજીએ તો આપણે સાચી રીતે એને જાણી શકીએ. જો એ મહાભારતનો એક ભાગ છે, રાઈટ? તમને બધાને ખબર છે મહાભારત શું છે. ઘણા બધા લોકોએ ભગવદ્ ગીતા મહાભારત જે છે બી.આર. ચોપરાનું જોયું હશે, રાઈટ? બી.આર. ચોપરાને હયાસ છે. તો એ મહાભારતનો એક ભાગ જે છે એ ભગવદ્ ગીતા છે અને અર્જુન અને કૃષ્ણ વચ્ચેનો સંવાદ છે. કૃષ્ણજી છે એ ગુરુઓના ગુરુ છે, બરાબર? અને અર્જુનને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શિષ્ય કહી શકાય. પાર્થ સારથી કીધા છે ભગવાનને. હવે એમ કે ભાઈ આ આપણે ભગવદ્ ગીતા કેમ બીજી કોઈ ભગવદ્ ગીતા કેમ ના લીધી? કારણ કે આપણે જો કેબલ જો હોય કોઈ પણ મોબાઈલનો એ ડિફેક્ટિવ હોય તો એ બરાબર ચાર્જ ના કરી શકે, રાઈટ? તો એવી રીતે આપણો જે કૃષ્ણજીનો જે મેસેજ છે એકદમ ઇન્ટેક્ટ આવવો જોઈએ. એટલે કૃષ્ણજીથી લઈને બીજા કોઈને, બીજાથી ત્રીજાને, ત્રીજાથી ચોથાને, એવી રીતે એકદમ જેને કહેવાય કે ગુરુ પરંપરામાં આપણને મેસેજ મળે તો એ સાચામાં સાચો મેસેજ મળે, રાઈટ? અને એક ઇન્દિરા ગાંધીને પ્રભુપાદે પત્ર લખ્યો હતો કે અમે જે આ ભગવદ્ ગીતાની ફિલોસોફી આપી રહ્યા છીએ એ અમે એઝ ઇટ ઇઝ આપી રહ્યા છીએ, યથારૂપ કહેવાય છે, રાઈટ? એમાં પોતાનું કંઈક એડ કરતા નથી, મીઠું મરચું નાખતા નથી. એટલે આ જે છે એક સાંસ્કૃતિક અને શૈક્ષણિક ચળવળ છે એમ એમને લખ્યું હતું. એટલે આપણે હવે એના અધ્યયન માટે શરૂઆત કરીએ. હવે આપણે એક વૃક્ષ ઉપરથી કેરીઓ ઉતારવાની હોય આંબા ઉપરથી તો એ બે રસ્તા છે, કાં તો પથરા મારી મારીને કે એવી રીતે આપણે ઉતારો તો કેરી નીચે પડે તો એ ડેમેજ થઈ જાય, રાઈટ? પણ બીજો એક રસ્તો છે કે કોઈ એક વ્યક્તિ ઉપર ચડે, એક એક કેરીને જાળવીને તોડે, વચ્ચે એક બીજી વ્યક્તિ હોય એને આપે, બીજી વ્યક્તિ જે છે જમીન ઉપર ત્રીજી વ્યક્તિ હોય એ ટોપલામાં લે. તો આ રીતે જો કેરી આવે તો એ કેરી કેવી આવે? એકદમ ઇન્ટેક્ટ આવે, એને કાંઈ પડે નહીં. તો એવી રીતે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ ગુરુઓની પરંપરામાં જ્યારે આવે ને ત્યારે એકદમ પવિત્ર, જેને કહેવાય ને કે અદ્ભુત રસવાળું જે જ્ઞાન છે અને સાચું આપણને માર્ગદર્શન આપનારું જ્ઞાન છે એઝ ઇટ ઇઝ આવે. નહીં તો આજકાલ ભેળસેળ બધામાં થઈ ગઈ છે, રાઈટ? તો ગીતામાં ના થાય એવો કોઈ ચાન્સ જ નથી. એટલા માટે ગીતા જે છે સૂર્ય જેવી છે, રાઈટ? સૂર્યની સામે લાઇટ મારો તો પ્રકાશ, એની લાઇટ બેટરીના પ્રકાશની કઈ મતલબ છે? નથી ને. સૂર્ય પોતે જ પ્રકાશહીન છે. પછી સૂર્ય જે છે ખરાબ પાણી હોય, ગંદુ પાણી હોય, આપણે સૂર્યમાં મૂકો તો ઓટોમેટિક સેટલ થઈ જાય. એવી રીતે આપણા મનમાં પણ ઘણા બધા ક્લેશ હોય, ઘણા બધા જેને કહેવાય કે અંતરાય હોય તો સૂર્યના પ્રકાશમાં એકદમ એને સેટલ થાય છે, રાઈટ? તો પહેલો જે અધ્યાય છે એને યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ કહેવામાં આવે છે. આપણે અધ્યાયની શરૂઆત કરીશું. ઓકે, તો 700 શ્લોકોનું આ એક વિભાજન છે. તો એમાં ભગવાન જે છે શ્રી કૃષ્ણજી એ 574 શ્લોક બોલ્યા છે, અર્જુનજી 84 શ્લોક, સંજય 41 અને ધૃતરાષ્ટ્ર 1. હવે આ બધા કોણ છે કેરેક્ટર એ આપણે સમજીશું, ડોન્ટ વરી. આ ટીટોડીની વાર્તા ઘણા બધાને ખબર હશે, બરાબર? ટીટોડીના ઈંડા સમુદ્રએ લઈ લીધા. ટીટોડી કે હવે સમુદ્રને છોડીશ નહીં. હા, ટીટોડી કે સમુદ્રને છોડીશ નહીં. સો એ એક એક કાંકરો લઈને નાખવાનું ચાલુ કરે છે અને સમુદ્ર જે છે એ માનતો નથી. અને એ જોઈને પક્ષીઓના પક્ષીરાજ જે છે, પક્ષીઓના નેતા એ ગરુડરાજ જે છે એ આવીને એને કહે છે, વોર્નિંગ આપે છે કે હવે આના ઈંડા પાછા નહીં આપે તો આખો દરિયો હું પી જઈશ અથવા તો ખાલી કરી નાખીશ. અને સમુદ્ર જે છે એના ઈંડા લઈને પાછો આવે છે ટીટોડીના, રાઈટ? સો એવી રીતે આપણે પણ આટલો મોટો સાગર જોઈને બિલકુલ હતપ્રભ નથી થવાનું. આપણે એને એકદમ પેશન્ટલી જ્યારે આપણે આમાં પ્રયત્ન કરીશું તો આપણને જરૂર આમાંથી લાભ મળશે. જાત જાતનું જ્ઞાન છે, સોશિયોલોજી, સાયકોલોજી, હિસ્ટ્રી, એન્થ્રોપોલોજી, બધું જ છે. તો પછી સ્પિરિચ્યુઅલ નોલેજ શું કામ નહીં, બરાબર? આધ્યાત્મિક જ્ઞાન તો જરૂર લેવું જ જોઈએ. તો ભગવદ્ ગીતાનો પહેલો શ્લોક છે જે ધૃતરાષ્ટ્ર બોલે છે. ધૃતરાષ્ટ્ર કોણ છે? કૌરવોના પિતા છે. અને એવું કહે છે કે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુત્સવ મામકા પાંડવાસ્તૈવ કિમ કુર્વત સંજય. એટલે સંજય જે છે, સંજય એ જમાનામાં પણ ટીવી હતું. આપણને લાગે કે આપણે બહુ એડવાન્સ થઈ ગયા, જાત જાતના એડવાન્સ આપણને અહીંયા આગળ ઇન્સ્ટ્રુમેન્ટ્સ મળે છે. બટ એ ટાઈમે જે સંજય જે છે એ મંત્રી હતા ધૃતરાષ્ટ્રના. એને એમના ગુરુ જે છે વેદવ્યાસે દિવ્ય દ્રષ્ટિ આપી હતી. એટલે હસ્તિનાપુર એટલે કે દિલ્હીમાં બેઠા બેઠા કુરુક્ષેત્ર જ્યાં આગળ લડાઈ ચાલતી હતી એનું લાઈવ ટેલિકાસ્ટ જોઈ શકતા હતા અને રાજાને સંભળાવી શકતા હતા. એટલે એને પૂછે છે ધૃતરાષ્ટ્ર કે મારા અને પાંડવો એટલે એના ભાઈના છોકરા, એ બે જણાએ લડવાની ઈચ્છા છે, એથી એ લોકો ભેગા થયા છે, તો એમને શું કર્યું? સ્વાભાવિક છે, શું કરે, રાઈટ? કોઈ પણ આપણી સામે મીઠાઈ રાખે તો સ્વાભાવિક છે મીઠાઈ ખાવા માટે હોય. પણ એને ડાઉટ હતો કે આ લોકો નહીં લડે કે શું. અને સંજય કહે છે કે
દૃષ્ટવા તું પાંડવાનિકમ વ્યુઢમ દુર્યોધનસ્તથા આચાર્ય પ્રસંગમ્ય રાજા વચન બ્રવીત. એટલે પાંડવોની સેના જોઈને દુર્યોધન જે છે એ એકદમ હક્કા બક્કા રહી જાય છે અને એને એમ થાય છે કે આ જે છે જબરજસ્ત મારી એક્સપેક્ટેશન કરતા બહુ મોટી સેના લઈ આવ્યા અને બહુ જબરજસ્ત ગોઠવી નાખી, રાઈટ. અને દુર્યોધન જે છે એ એના જે સેનાપતિ હોય છે એને કહે છે કે જુઓ તમે કે પાંડવોના જે સેનાપતિ જે છે એને આ સેના કેવી રીતે ગોઠવી છે, રાઈટ. પશ્ચૈતામ પાંડુપુત્રણામ આચાર્ય મહતીમ ચમુમ યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યણ ધીમતા. એટલે આ રીતે એ એના ગુરુને છે ને ટોન્ટ મારે છે. આપણે જીવનમાં હંમેશા સમજવું કે આપણને પણ કોઈ નેગેટિવ લોકો મળે તો આપણે એનો કેવી રીતે હેન્ડલ કરવા. દુર્યોધન છે ફૂલ્લી નેગેટિવ છે, રાઈટ, પોલિટિશિયન છે અને એ એના ગુરુને આવીને આવી રીતે ટોન્ટ મારે છે કે જુઓ તમારો શિષ્ય જે છે એકચ્યુઅલી એની પાછળની આખી ઘટના છે કે શા માટે એ દ્રુપદ પુત્રેણ એમ કહીને કહે છે, કારણ કે એ જે દ્રુપદનો પુત્ર છે એનો જન્મ દ્રોણાચાર્યને મારવા માટે થયો છે, છતાંય દ્રોણાચાર્ય એને શિક્ષણ આપે છે. એ વખતની પ્રણાલી એવી હતી, તો એને શિક્ષણ આપે છે, બધું જેને કહેવાય યુદ્ધ વિદ્યા શીખવાડે છે. અને આજે એ જ સામેના પક્ષનો સેનાપતિ બનીને જબરજસ્ત રીતે જેને કહેવાય સેનાને ગોઠવી છે એને. તો દુર્યોધન આ રીતે ટોણો મારે છે અને એ પછી અહીંયાથી સીધો જયારે ભીષ્મ પિતામહ પાસે જાય છે, ભીષ્મ પિતામહ એને વાત જ નથી કરતા, સીધો એને જોઈને શંખ જ વગાડી દે છે. એટલે અમુક નેગેટિવ લોકો હોય તો એને હેન્ડલ કેવી રીતે કરવા એ પણ અહીંયાથી જાણવા મળે છે. ભીષ્મ પિતામહ છે એ ભગવાનના અનન્ય ભક્ત છે અને એમને ખબર છે કે આ આવીને ગમે તેમ બોલે તો એ પહેલા જ એને શંખ વગાડ્યો. શંખના અવાજથી એને પણ આનંદ થયો કે ચલો મારી સાઈડથી શરૂઆત થઈ અને એ પણ ભીષ્મજીએ કરી, એટલે એ બાને એનું પણ મન સંતોષ થઈ ગયું અને એને હેન્ડલ બી ના કરવો પડ્યો. એટલે જ્યારે પણ નેગેટિવ લોકો આપણા જીવનમાં આવતા હોય તો આપણે એને બહુ ટેક્ટફુલી હેન્ડલ કરવા જોઈએ. અધરવાઇઝ એની જે નેગેટિવિટી છે એ આપણા સુધી પહોંચે છે અને આપણને પણ ડિસ્ટર્બ કરે છે. સો વી હેવ ટુ બી વેરી કેરફુલ, રાઈટ. અને આગળ જે છે એ કૃષ્ણજી, ધનંજય એટલે કે અર્જુનજી છે, બધા બંને પોતપોતાના શંખ વગાડે છે. પાંચજન્ય અને દેવદત્ત, ભીમ જે છે એનો શંખ વગાડે છે, પૌંડ્ર, એવી રીતે બધા અલગ અલગ શંખ વગાડે છે અને આખી જે વાતાવરણ છે એ જબરજસ્ત કોલાહલ ભર્યું થઈ જાય છે. કારણ કે આજે આ બધા શંખ જે છે એને બીજા બધા વાદ્યો જે વાગે એટલે એનાથી લિટરલી એવું વાતાવરણ જનરેટ થાય કે અહીંયા લાખો લોકોનો સંહાર થવાનો છે. અને અર્જુન કહે છે કે આ બે સેનાની વચ્ચે મારા રથને લઈ જાઓ, કારણ કે મારે જોવું છે મારી હારે કોણ કોણ લડવા આવ્યા છે. અને એ વચ્ચે લઈ જાય છે અને એ જોવે છે કે મારા કાકા, મામા, પિતા, નાના, આચાર્ય બધા જ મારા જે મિત્રો જે છે એ અહીંયા આગળ મને લડવા માટે આવ્યા છે. અને અર્જુન જે છે એ બહુ જ ભગવાનનો ભક્ત હોય છે અને એનું જે શરીર જે છે કંપી ઉઠે છે, એના રૂંવાડા ઊભા થઈ જાય છે, એનું ધનુષ્ય જે છે ગાંડી એના હાથમાંથી સરકી જાય છે અને અર્જુન જે છે એ લડવાની ના પાડે છે ભગવાનને. એટલે ત્રણ વ્યક્તિઓના મનોભાવ ઉપર આ પહેલો અધ્યાય છે. ધૃતરાષ્ટ્ર જે છે એ કૂટનીતિ રીતે જુઓ એ વિચારે છે કે ગમે તેમ કરીને પાંડવોના પુત્રો હારી જાય અથવા તો ન લડે તો મારા પુત્રોને રાજ્ય મળે. જે દુર્યોધન છે એ દુઃખી છે કે અથવા તો જેને કહેવાય કે ચિંતામાં છે કે પાંડવો આવડી મોટી સેના કેમ લઈ આવે. અને અર્જુન જે છે એને એ દુઃખ છે કે આટલા બધા લોકોની હત્યા થશે તો એ યોગ્ય નથી. તો અર્જુન જે છે 5 કારણોના લીધે લડવાની ના પાડે છે ભગવાનને. પહેલું તો કે કરુણા, કે આટલા બધા લોકો, એવું કહે છે કે 64 કરોડ લોકો, સોરી 68 કરોડ લોકો આ યુદ્ધમાં મળી ગયા હતા. એટલે ઓલમોસ્ટ ઇન્ડિયાની હાફ ઓફ ધ પોપ્યુલેશન કહી શકાય. એટલે દેટ વોઝ સચ અ બિગ વોર, યુ નો. અને એને ખબર હતી, ઈ કુડ સી કે યુદ્ધ થશે તો લોકો હણાશે. એટલે એને થયું કે આટલા બધા લોકો હણાય એ યોગ્ય નથી. એટલે દયા આવે, સાચો વ્યક્તિ હોય એને દયા આવે, રાઈટ. પછી બીજું છે કે આટલા બધાને મારીને મારે શું કરવાનું. આપણી પાસે સારા પૈસા, શક્તિ હોય તો આપણી પાસે આપણા સગાવાલા આવે તો આપણને એમની સાથે બેસીને આનંદ કરવાની ઈચ્છા થાય. પણ આ યુદ્ધમાં તો સગાવાલા જ મરી જવાના છે તો મને શું આનંદ મળવાનો છે, રાઈટ. ત્રીજું કહે છે કે મને બહુ પાપ લાગશે, અનેક જન્મો સુધી અથવા તો અનંત સમય સુધી મારે નર્કમાં રહેવું પડશે. પાપ પુણ્યનો વિચાર કોણ કરે, રાઈટ? હુ ઇઝ વેરી રિલિજિયસ, હી ઓનલી કેન ટોક. અને કૌટુંબિક પરંપરાઓ, જો આટલા બધા લોકો હણાય તો એમના બાળકોને કોઈ સાચું જ્ઞાન આપવા વાળા ના હોય. એટલે જે પરંપરા જે કુટુંબની ચાલુ આવતી હોય, જે પિંડદાન છે કે જે બીજી બધી પ્રક્રિયાઓ જે છે એ બધી નષ્ટ થઈ જાય. અને એ નષ્ટ થઈ જાય તો જે છે કે આખો સમાજ છે વર્ણસંકર થઈ જાય. એટલે લોકો જે છે એમને કોણ શું કરવું એ કહેવા વાળા ના હોય તો ઇટ ઇઝ ઓલ મિસગાઈડેડ. અને અર્જુન છેલ્લે કહે છે મને ખૂબ અનિશ્ચિતતા લાગે છે એટલા માટે મારે લડવું નથી. અને
તો એ કહે છે કે મને કોઈ જ એવું લાગતું નથી કે આમને માર્યા પછી બીજા બધાને મને કેવી રીતે આનંદ થશે, અને આવા લોકોનો આપણે વધ કરીએ. કેવા લોકો? તો આતતાયી કહે છે એમને. આતતાયી એટલે કેવા કે જે આપણા જેને કહેવાય કે 6 પ્રકારના આતતાયીની શાસ્ત્રમાં વ્યાખ્યા આપેલી છે. એક ઝેર આપનાર, ઘરમાં આગ લગાડનાર, જીવલેણ હથિયારોથી હુમલો કરનાર, ધન લૂંટનાર, બીજાની જમીન પર કબજો કરનાર અને પત્નીનું અપહરણ કર્યું હોય, આવા આક્રમણખોરોને તરત મારી નાખો. બદલાયું છે મેં જોયેલું. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ. સો આ રીતે અર્જુન જે છે એ લડવાની ના પાડે છે અને પોતાનું ધનુષ્ય બેસીને દુઃખથી એ લડવાની છોડી દે છે. પણ અર્જુને ના પાડી, પણ છતાંય અર્જુનનો વિજય નક્કી છે. અર્જુન જે છે એ લડવાની ના પાડે છે એટલે ધૃતરાષ્ટ્ર ખુશ થઈ જાય છે કે હાશ લડે નહીં તો સારું. પણ અર્જુનના ન લડવા ના કહેવા છતાં એ લડવાનો છે ને જીતવાનો છે. એના અલગ અલગ કારણો છે. શું છે? એક તો આ જગ્યા છે ધર્મક્ષેત્ર છે. હંમેશા જે જગ્યા હોય એનું મહત્વ હોય, રાઈટ? તમે રોજ ઘરમાં એક જગ્યાએ બેસીને ભગવાનનું પાઠ પૂજા કરતા હો, ઓબ્વિયસલી તમે ત્યાં જાઓ એટલે તમને પોઝિટિવ વાઇબ્રેશન મળે, રાઈટ? મંદિરમાં જાઓ તમે તો ઓબ્વિયસલી તમને એક પોઝિટિવિટી ફીલ થાય. એવી રીતે ધર્મક્ષેત્ર, જે કુરુક્ષેત્ર જે છે એને ધર્મક્ષેત્ર કીધું છે કે બહુ જ યુગોથી ત્યાં આગળ ઋષિમુનિઓ તપ કરી રહ્યા છે. અને ત્યાં આગળ એવું કહે છે કે જો ધર્મના સાઈડથી યુદ્ધ કરતા કરતા જે કોઈ પણ મળે એને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. એટલે ધર્મક્ષેત્ર હંમેશા જે પુણ્યશાળી લોકો હોય અથવા તો જે ધર્મની સાઈડ હોય એમને હેલ્પ કરે. એટલે અર્જુનની જીતનું એક કારણ છે. બીજું છે એનો રથ છે એ અગ્નિદેવે આપેલો છે. આ યુદ્ધમાં એની પર ઘણા બધા મિસાઇલ્સ, બોમ્બ્સ આપણે કહીએ ને એવા ટાઈપના શસ્ત્રો પડ્યા છે અને છતાં એને કંઈ થતું નથી, કારણ કે અગ્નિદેવે આપેલો રથ છે એટલે એને કશું નથી થતું. બીજું એની ધ્વજા જે છે એની ઉપર હનુમાનજીનું ચિહ્ન છે, કપિધ્વજ કહેવામાં આવે છે. અને શંખનાદ જ્યારે થાય છે ત્યારે તો એકદમ ક્લિયર થઈ જાય છે કૃષ્ણજીનો શંખ અને એ વાગે છે ત્યારે તો એવું બધાને પ્રતિપાદિત થઈ જાય છે કે વિજય પાંડવોનો જ છે. ગાંડીવ જે છે ધનુષ એની પાસે છે, જે ઇન્દ્રજી આપેલું છે, જે જબરદસ્ત જેને કહેવાય વિજયી છે. અને દુર્યોધને પોતે કીધું કે આટલા બધા લોકો મારા માટે જીવન છોડીને આવ્યા છે, એટલે મોંમાંથી નીકળી જાય ને ક્યારેક ખરાબ વ્યક્તિના, એટલે એવું છે. એ દિવસે મોક્ષદા એકાદશી હતી. હવે પણ મોક્ષદા એકાદશી આવે છે 14મીએ અને બહુ જ ઉત્તમ દિવસ છે. એટલે એ દિવસે સારા દિવસે સારા લોકોનો જ ફાયદો થાય, રાઈટ? અને ભાગ્યની લક્ષ્મી એટલે કૃષ્ણજી છે એમને માધવ કહ્યા છે. માધવ એટલે લક્ષ્મીજીના પતિ. એટલે બધા જ અલગ અલગ પ્રકારની જે શુભતા છે, ભાગ્ય છે, સૌભાગ્ય જે છે એમનાથી આવે છે. એટલે એ પણ એમની સાઈડ છે. અને ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ જે છે, રાઈટ? તો જે બધાને કંટ્રોલ કરે છે એવા એમની પાસે છે. એટલે એનો વિજય નક્કી છે. તો 18 અધ્યાય જે છે એમાં પહેલા 6 અધ્યાય કર્મયોગ, બીજા 6 અધ્યાય ભક્તિયોગ અને છેલ્લા 6 અધ્યાય જ્ઞાનયોગ કહેવાય છે. બેસિકલી કર્મથી ભક્તિ, પ્યોર ભક્તિ અને જ્ઞાનથી ભક્તિ, એ રીતે સમજાવવામાં આવ્યું છે. જેવી રીતે દાખલા તરીકે સેન્ડવિચ હોય તો સેન્ડવિચમાં એકદમ વચ્ચેનો ભાગ હોય એ સૌથી ટેસ્ટી હોય, રાઈટ? લોકોને હંમેશા ચીઝ પસંદ હોય. તો દેટ ઇઝ વોટ ઇઝ મિડલ 6 ચેપ્ટર. અને 5 અલગ અલગ આસ્પેક્ટ છે એને કવર કરવામાં આવે છે. ભગવાન શું છે, જીવ શું છે, પ્રકૃતિ શું છે, કર્મ શું છે અને કાળ શું છે. તો આ રીતે આ પહેલા અધ્યાયમાં this is the only thing we would like to cover, because the most important part here is કે અર્જુન જે છે એ લડવાની ના પાડે છે. 5 અલગ અલગ કારણ આપે છે અને જે 9 કારણ છે કે અર્જુન જીતી જવાનો છે. This is the most important thing we try to cover here. So with that I would like Parthji, we can keep the forum open for any question answers. કારણ કે પહેલો દિવસ છે એટલે એકબીજાને સમજવું અને એકબીજાના એક્સપેક્ટેશનને જાણવા બહુ જરૂરી છે. સો આઈ વુડ રિક્વેસ્ટ કે તમે એક પછી એક જેને પણ હેન્ડ રેઝ થાય અનમ્યુટ કરી શકો છો અને આપણે જે છે એ તમારી બેકગ્રાઉન્ડની એક્સપેક્ટેશનની ચર્ચા કરી શકીએ અને ધેન વી કેન કાલથી જે બીજો અધ્યાય ચાલુ થાય છે એને આપણે વધારે ડીપમાં અને સરસ રીતે અન્ડરસ્ટેન્ડ કરી શકીશું. હરે કૃષ્ણ. યસ, ચેટબોક્સમાં પણ ઘણા બધા પ્રશ્નો છે. તો આઈ થિંક મનદીપ પ્રભુ અને પાર્થ પ્રભુએ આન્સર પણ આપ્યા છે. કેટલાથી કેટલા ટાઈમ ક્લાસ ચાલશે? 8 to 9. યસ, યસ. ખુશીજીને તમે અનમ્યુટ કરી શકો છો. શ્લોકા રેસાઇટેશન અડધો કલાક, પણ કાલે વધારે શ્લોક છે, 70+ શ્લોકા. તો કાલે ઇટ વિલ સ્ટાર્ટ 7:15. યસ,
હરે કૃષ્ણ. હરે કૃષ્ણ સર, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો બોલો. હા, હવે મારે એમ કહું હતું સર કે હવે આ તમે જે હમણાં વિડીયો બતાવ્યો એમાં મારું છે ને અડધું થોડું મિસ થઈ ગયું શરૂઆતનું, તો શું આના રેકોર્ડેડ વિડીયો પછી જોઈ શકાશે? યસ, આઈ થિંક કંઈ કરશું અવેલેબિલિટી, બટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમારી ક્લાસમાં હાજરી છે, સો પ્લીઝ બી પ્રેઝન્ટ અને વી વિલ હેવ યુટ્યુબમાં વિડીયો ના દેખાડો, તમે ચોક્કસ એનો લાભ લઈ શકો છો. અને ક્લાસ મિસ કરવાનો માતાજી લખે છે, પ્લીઝ અત્યારથી પ્લાન કરશો જ નહીં. કમ ઇન ધ ક્લાસ, એનાથી આપણે એકબીજાને વધારે જાણી શકીએ અને પ્રશ્નો પણ પૂછી શકીએ. યસ, ઓકે, શેર કરો. t.ly સ્લોસ ગીતા, એનું એટલું નાનું એનું જે છે એ છે, એની ઉપર તમે ક્લિક કરો તો તમને ગીતાનું તમે ડાયરેક્ટ રજીસ્ટર કરાવી શકો છો. હજી 2 દિવસ ઓપન રહેશે રજીસ્ટ્રેશન, સો યુ કેન કનેક્ટ ઓન ધેટ. કેટલીક વાર અવાજ કપાય છે, મારા સાઈડથી તો ઓકે લાગે છે. તમને બધાને કોઈને તકલીફ હોય તો કહેજો, બરાબર? ઓ પલક દરજી, આઈ કાન્ટ હિયર. અંકિત ચૌહાણ, નેટ સ્લો, એવું છે. અહીંયા આગળ તો બરાબર છે. પાર્થ પ્રભુ, ઇઝ ઇટ ઓલ રાઈટ? યા ઇટ્સ ઓલ રાઈટ ફ્રોમ હિયર. કદાચ આપના ઇન્ટરનેટમાં પ્રોબ્લેમ હોઈ શકે. અચ્છા, એટલે મારો અવાજ તમને ક્લિયર સંભળાતો હતો? હા, એકદમ તમારું બરાબર આવે છે. જે ક્વેશ્ચન જેમને રેઝ કર્યો છે એમને કદાચ નેટવર્કનો ઇશ્યુ હોઈ શકે. ઓકે ઓકે, ફાઇન. તો તમે તમારી સાઈડથી ચેક કરજો. અને જિગીશા માતાજીનો પ્રશ્ન છે, હેન્ડ રેઝ કર્યો છે. પ્લીઝ પ્લીઝ અનમ્યુટ. અનમ્યુટ કરજો. યસ, હા, તમારે પોતે અનમ્યુટ કરવું પડશે. હા, 1 2 3 4 5. ઓકે, હેમંત પ્રભુજીનો રેઝ છે હેન્ડ, પૂછી શકો છો. યસ, હેમંતજી. હરે કૃષ્ણ. 1 2 3 4 5. ઓકે, નથી. સો કોઈનો પ્રશ્ન છે કે કેટલા શ્લોક વાળી સ્લાઇડ છે ફરીથી બતાવો. ઓકે, હું તમને એ સ્લાઇડ રીમેપ કરી આપું છું. સ્ટાર્ટિંગમાં છે. યસ, 574 કૃષ્ણજી, 84 અર્જુનજી, સંજયજી 41 અને ધૃતરાષ્ટ્રજી 1. ઓકે, સો ઇઝ ધેટ ક્લિયર? યસ, નેક્સ્ટ. અહીંયા આગળ તો બરાબર જ અવાજ આવે છે. ઓકે, કેન યુ પ્લીઝ રિપીટ? ઓકે, ક્લિયર છે. વિધિ માતાજીનો સવાલ છે, આજથી સ્ટાર્ટ થયું છે અને ઇઝ ઇટ કમ્પલસરી ટુ જોઈન 7:30? 8 વાગે જોઈન કરવું જરૂરી છે. 7:30 જ્યારે ટાઈમ હોય શ્લોકા સાંભળવા આવે, કારણ કે બધા શ્લોકાનો અર્થ અને બધા શ્લોકા સાંભળવામાં મોટો ફાયદો છે. ઓકે, હેમંત પ્રભુ, આપનો કોઈ સવાલ છે? હા, બોલો હેમંતજી. 1 2 3 4 5. નથી કરી શકતા. પ્રભુદાસજી 1 2 3 4 5. નહીં, શું થાય છે? કોઈ અનમ્યુટ નથી કરી શકતું કે? 108 નંબર કઈ સવાલ પૂછવા માંગે છે? 108 છે કોઈ? 108 બહુ ઇમરજન્સી નંબર છે. ઓસ્પિશિયસ નંબર પણ કરો. યસ, ઓકે. સો આઈ થિંક અનમ્યુટ કરવામાં પ્રોબ્લેમ છે. મારી જાણકારી મુજબ ઇસ્કોન એ અમેરિકન સંસ્થા છે. ઓકે ઓકે ઓકે, આ એક છે ને માઇન્ડમાંથી કાઢી નાખો કે જે આ જે છે અમેરિકન સંસ્થા છે. ના, આપણું જ જ્ઞાન છે. કે આપણું જ જ્ઞાન જે છે એ પ્રભુપાદે અમેરિકા જઈને અમેરિકામાં ફેલાવ્યું અને ત્યાંથી અહીંયા આગળ આપણને એનું એ જ જ્ઞાન જે છે પ્રભુપાદ પછી અહીંયા આગળ આવે અને આપણને બધાને મળ્યું છે. એ અહીંયા હતા ત્યાં સુધી એ એટલું બધું ફેલાવી નતા શક્યા. ત્યાં ગયા પછી એ બરાબર ફેલાવ્યું છે. એટલે એ આપણું જ્ઞાન છે. ભગવદ્ ગીતા આપણી છે, રાઈટ? અને આપણું પોતાનું ને બીજાનું તો વાત, કારણ કે આપણે એવું વિચારીએ કે પેલા કન્ટ્રીના વાડાને પેલા શું કહેવાય કે બોર્ડર્સ, ઇટ્સ ઓલ રાઈટ. ભગવાન જે આગળ આપણને સમજાવશે તો આપણને લાગશે કે બહુરત્ના વસુંધરા અને આખું વિશ્વ જે છે એ કુટુંબ જ છે, રાઈટ? વસુદેવ કુટુંબકમ એ જે છે એ જ્ઞાન આપણને આપશે. એટલે ડોન્ટ થિંક અહીંયાનું ત્યાંનું. હવે તો એવું છે કે આપણે એમને બધી બાબતમાં સ્પર્ધા કરી રહ્યા છીએ અને એક આ સ્પર્ધા પણ છે કે આપણે આપણી સંસ્કૃતિને ભૂલવાની પણ સ્પર્ધા કરી રહ્યા છીએ.
હરે કૃષ્ણ. યસ, ગીતાજી કેટલા વર્ષોથી લખાયેલ છે, આવશે. જસ્ટ બી ધેર, જસ્ટ બી ધેર. આપણે બીજા અધ્યાયમાં પણ જાણશું, એટલે થોડુંક જ એક દિવસનું વેઇટ કરો તમે, રાઈટ. વિચ બુક ઇઝ ટુ બી સ્ટડી ફોર ભગવદ ગીતા? ભગવદ ગીતા યથારૂપ, ભગવદ ગીતા યથારૂપ છે. તમે ઇસ્કોન મંગલુરુની વેબસાઇટ પરથી ઓર્ડર પણ કરી શકો છો. અને જેને કહેવાય કે એકદમ રાખવા માટે ઘરમાં, ઘણા લોકો તો ઘરમાં લાલ કપડું વીંટાળીને રાખે અને રોજ એની આરતી દીવા કરે. સો દેટ ઇઝ નોટ ધ પર્પસ. આપણે ખોલીને વાંચવાની છે, ભગવાનનો પ્રેમ જે છે અનુભવવાનું છે, રાઈટ. તેની કમાણી બહાર જાય છે ના ભરતભાઈજી, એવું નથી. ઇસ્કોનનું બહુ જ મેનેજમેન્ટ ક્લિયર છે કે લોકલ જે છે લોકલ અને જે ઇન્ટરનેશનલ હોય ઇન્ટરનેશનલ. ઇટ ઇઝ નોટ સાયફન ફ્રોમ હિયર ટુ ધેર. ઓકે, પ્લીઝ એક્સપ્લેન ફ્યુ શ્લોકાસ ઓફ ફર્સ્ટ ચેપ્ટર. ઓકે, આપણે ઓલરેડી અમુક શ્લોક કવર કર્યા છે અને આજના અધ્યાયમાં આપણે જે છે ઇટ્સ નોટ ક્વાઇટ અ ડીપ ફિલોસોફી, એટલે આટલું બરાબર છે. તમે થોડા વહેલા આવશો તો કિંજલજી બધા શ્લોકોનો પાઠ કવર થાય છે, એ બધા શ્લોકોના જેને કહેવાય મિનિંગ કવર થાય છે. સો કાલથી આપણે એને વધારે શ્લોકા કવર કરશું. ઇટ ઇઝ નોટ મચ સમથિંગ વિચ મને એવું લાગ્યું કે વી કેન ટેક, અને મેં લીધા છે અમુક જે શ્લોકા છે ક્રિટિકલ લીધા છે. ઓકે, તમે કયું શ્લોક રેકમેન્ડેડ કરી શકો છો જેને રોજે બોલવાથી મનને શાંતિ મળી શકે? હા, બહુ બધા શ્લોકો છે ગીતામાં, તો રત્નોની જેમ શ્લોકો ભરેલા છે. એટલે તમને ઘણા બધા શ્લોકો જે છે એ રેકમેન્ડ થશે. એકચ્યુઅલી 700 શ્લોકો સરસ છે, પણ 108 એમાંથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. અને એ 108 જે શ્લોક છે એ 108 માંથી પણ અમુક શ્લોકો બહુ ઇમ્પોર્ટન્ટ છે. લાઈક 10મા અધ્યાયના આપણે જોઈશું 8, 9 ને 10, 11, અને ચતુશ્લોકી ગીતા કહેવામાં આવે છે, રાઈટ. આપણે બીજા અધ્યાયમાં જ એક સરસ શ્લોક જોશું. જો તમારે શરૂઆત જ કરવી હોય તો બીજા અધ્યાયનો 7મો શ્લોક છે, જેને ભગવદ ગીતાનું ક્રક્સ કહેવામાં આવે છે, એ આપણે જોશું, બરાબર. સો જસ્ટ બી કાર્પણ્ય દોષો વાળો. યસ. અને આપણે આની સાથે ભક્તિ વિક્ષા ને એ બધું પણ ચાલે છે. આફ્ટર યુ કમ્પ્લીટ ધીસ લેવલ 1, તો એમાં તમે કનેક્ટ થશો તો તમને શ્લોકો શીખવા પણ મળશે. સો ડોન્ટ વરી, એટલું હરી કરવાની જરૂર નથી, રાઈટ. વી વિલ ગો સ્ટેપ બાય સ્ટેપ. આજના દિવસે સારું જ્ઞાન આપ્યું. હરે કૃષ્ણ. ઓકે, જેવું તમે કીધું 68 કરોડ લોકો, તો પછી તો ટોટલ કેટલા લોકો હતા? આઈ મીન 18 અક્ષરની સેના. હા, એ બધું લેવલ 2માં આવશે. પરફેક્ટ એનું એનાલિસિસ છે, રાઈટ. કે કેટલા ઘોડા, કેટલા હાથી, કેટલા પાયદળ, એ બધું જ એમાં ડિસ્ક્રિપ્શન આવશે. અને ઇટ્સ અ કન્ટિન્યુઅસ પ્રોસેસ, કે આજે હણાય તો બીજા પાછા એમાં એટલા એડ થાય. કન્ટિન્યુઅસ 18 દિવસ સુધી જે છે યુદ્ધ ચાલ્યું છે. એટલે ઇટ્સ અ બિગ માસેકર. ઓકે, અંકિત ચૌહાણ, ધેન બધાએ અલગ અલગ વર્ષો કયા છે. શું અલગ અલગ વર્ષો કયા છે મને બેકગ્રાઉન્ડ ખબર નથી. તમે અનમ્યુટ કરી શકો છો. તમે એક કામ કરો, લેટ વી કેન એલાઉ કે એમનો પ્રશ્ન હતો કે કેટલા વર્ષ ગીતાજી ક્યારે થી, મતલબ બધાના અલગ અલગ વર્ષો થયેલા છે. ઓકે ઓકે એક્ઝેક્ટ કેટલા ટાઈમ પહેલા? હા, એટલે એપ્રોક્સિમેટ 5000 છે. અને એક્ઝેક્ટ બી આઈ થિંક આપણી એક સ્લાઇડમાં આવે છે ફર્ધર, પણ 5000 પ્લસ છે. પણ એ ભગવાને કીધી કે અર્જુનને ત્યારની છે. હવે ભગવાન આગળ આપણને એવું કહેશે કે આ જે ગીતા છે એ જ મેં સૂર્યદેવ વિવસ્વાનને કીધી હતી, વિવસ્વાને ઈશ્વાકુને મનુને કીધી હતી, મનુએ ઈશ્વાકુને કીધી હતી. એટલે એ આખી ટાઈમલાઈન જે છે આપણે આગળ કવર કરીશું. એટલે આ ભગવદ ગીતા એવું નથી કે ખાલી 5000 વર્ષ પહેલા જ પહેલી વાર કહેવાયેલી છે. એની પહેલા પણ ઘણા બધા ટાઈમ પહેલા એ કહેવાયેલી છે. એટલે ઇટ્સ એટર્નલ સાયન્સ. સૌથી પહેલા જયારે બ્રહ્માજી પ્રગટ્યા ત્યારે એમને ખબર નથી મારે શું કરવાનું, તો એમને ભગવાનનું ખૂબ જ ધ્યાન મનન કર્યું. ભગવાને એમના હૃદયમાં આપીને આ જ્ઞાન આપ્યું. ભગવદ ગીતાનું જ્ઞાન એમના હૃદયમાં ઉત્પન્ન થયું, ભગવાને એમને આપ્યું છે. એટલે ત્યારથી આ જ્ઞાન આવી રહ્યું છે, રાઈટ. ગીતાને જીવનમાં ઉતારવા શું કરવું? અત્યારે તો મોટી તમને એક સૌથી સારી વાત કહી દઉં તો 18 દિવસનો કોર્સ તમે ધૈર્ય સાથે જો એટેન્ડ કરશો તો તમને જીવનમાં કેવી રીતે ઉતારવું એ ચોક્કસ તમને સારી રીતે ખબર પડી જશે. એટલે એક ટૂચકા જે છે તમને આપવામાં આવશે પ્રેક્ટિકલ લાઈફમાં હાઉ ટુ યુટિલાઇઝ, બરાબર. કાલનો અધ્યાય છે આવતીકાલનો, એનું તો નામ જ ગીતાનો સાર છે. એટલે ઇટ્સ અમેઝિંગ જર્ની ઓફ 18 days. તમે સાથે રહ્યો, તમને ચોક્કસ પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારવા લાયક જે ટિપ્સ છે બધી જ આમાં મળશે. ઓકે, ચેપ્ટર 10 ના મેઇન 4 શ્લોકોના નંબર. ઓકે, 8, 9, 10, 11 અને ચતુશ્લોકી ગીતા કહેવાય છે.
પરમ બ્રહ્મથી ચાલુ થાય. પરમ બ્રહ્મ પરમ ધામમ પવિત્રમ પરમમ ભવાન. ઓકે, જય શ્રી માતાજી. ઓકે, આઈફોન આપણે હિન્દુ તરીકે સર્વપ્રથમ સવારે તિલક કરવાનું શરૂ કરીએ. ઓકે, ગુસ્સો ઓછો કરવા શું કરવું? ઓહ જિગીસાજી, ગુસ્સો ઓછો કરવા શું કરવું આગળ આવશે કે ગુસ્સો એકચ્યુઅલી થાય તો શું આપણને નુકસાન થાય છે એ ભગવાન સમજાવશે, રાઈટ? અને ગુસ્સાથી આપણી સ્મૃતિ જતી રહે, સ્મૃતિથી બુદ્ધિ નાશ, બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ, એનો નાશ થાય. એટલે એ પણ સમજાવશે. અને હાઉ ટુ ગેટ કંટ્રોલ ઓફ ઇટ એ પણ આપણને જેને કહેવાય કે એકદમ સરસ રીતે જાણવા મળશે. સો બી ધેર. આખું જે છે એ અત્યારે ખોલી દેવાનો મતલબ નથી, રાઈટ? એનો જે સ્ટેપ છે એક પગથિયું ચડીએ ને તો ચડવાની અને જાણવાની એક મજા આવે, રાઈટ? સો પ્લીઝ બી ધેર. જિગીસાજી. અજયજી, સંસ્કૃત લેંગ્વેજ જાણે ના આવડતી હોય તો? હા, આ એક સરસ પ્રશ્ન છે. એકચ્યુઅલી આપણે ઇંગ્લિશ જાણીએ છીએ, ઇંગ્લિશ મને આવડી ગયું તો એનો મતલબ એવો છે કે મને ફિઝિક્સ બી આવડી ગયું? ના, એ મિનિંગ નથી, રાઈટ? એવી જ રીતે સંસ્કૃત જાણવાથી આપણને ગીતાનું જ્ઞાન કે વેદોનું જ્ઞાન આવડી જશે એવું કઈ શક્ય છે? ના, ઇટ ઇઝ નોટ લાઈક ધેટ. એટલે સંસ્કૃત શીખવા જાવ તો 12 વર્ષ લાગે. એટલું બધું વેઇટ કરવાની શું જરૂર છે? આપણે અહીંયા આગળ એઝ ઇટ ઇઝ જે છે ભગવદ્ ગીતા, એમાં આપણને એક એક શબ્દનો મતલબ આપેલો છે. સૌથી સારી આ ગીતાની વાત શું છે કે એક એક શબ્દનો અર્થ આપેલો છે, નીચે એ આખા શ્લોકનો અનુવાદ આપેલો છે અને પછી ભાવાર્થ આપેલો છે. એટલે આટલી ડિટેલ ગીતા જે છે એ આપણને મળે એટલે આપણે સંસ્કૃત જાણવા ન જાણતા હોઈએ તો પણ ભગવદ્ ગીતાને સારી રીતે સમજી શકીએ. કેમ આટલા બધા ફોરેનના લોકો છે ભગવદ્ ગીતાને આટલું ડીપમાં સમજી શક્યા છે? બીકોઝ ઓફ ધેટ. એમને સંસ્કૃત નથી આવડતું, રાઈટ? ઇવન ઇન્ડિયાના પણ હવે ઘણા બધા લોકોને નથી આવડતું. દેટ્સ ઓલ રાઈટ. સંસ્કૃત ઇઝ નોટ અ બેસિક રિક્વાયરમેન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ ગીતા. આપણે ગીતાને સમજવા માટે આપણે ખાલી ખુલ્લા મનથી અને ઉત્સાહ સાથે, નિશ્ચય સાથે અને ધૈર્ય સાથે આપણે જો આવી જઈએ 18 દિવસ માટે તો ઓટોમેટિકલી સંસ્કૃત સમજાવવાનું છે, આ ગીતા સમજાવવાની છે, રાઈટ? કઈ બુક છે? ભગવદ્ ગીતા યથારૂપ. મેં કીધું તો ખરા, તમે આને ખરીદી શકો છો ઇસ્કોન મંગલુરુની વેબસાઇટ ઉપરથી. આ લેવલ 1 નું એક આખું સેટ છે. લેવલ 1 જે છે એમાં સમજવા માટે 4 બેસિક પુસ્તકોનો સેટ જે છે ઇસ્કોન મંગલુરુની વેબસાઇટ ઉપરથી મળે છે. હું રિક્વેસ્ટ કરીશ કે મનદીપ પ્રભુને કે અહીંયા ચેટબોક્સમાં નાખી દે તો તમે આ બુક, આની સાથે બીજી 3 બુક છે. સાયન્સ ઓફ સેલ્ફ રિયલાઇઝેશન, આત્મ સાક્ષાત્કારનું વિજ્ઞાન છે. આઈ થિંક ભગવદ્ ગીતા છે અને there are 2 more books, તો એ તમે લઈ શકો છો. અને બીજું કે ઓકે, સો તિલક કરવા વિશે શું સમજાવશો? ઓકે, તિલક કરવા વિશે તમારે જાણવું હોય તો તમારે જેને કહેવાય કે યુ હેવ ટુ કમ ઇન નેક્સ્ટ મેબી ભક્તિ વૃક્ષા. વી કવર ઇન ભક્તિ વૃક્ષા. એટલે આ લેવલ પૂરું કર્યા પછી. ઓકે, અત્યારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે તમે આ જે જ્ઞાન છે ને 18 દિવસ માટે કન્ટિન્યુઅસ સરસ રીતે સાંભળો. દેટ્સ ઇમ્પોર્ટન્ટ. ઓકે, તિલક વિલ કમ નેક્સ્ટ. ઓકે, હરે કૃષ્ણ. સો બીજું એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ તમને કહી દઉં કે ક્વિઝ જે છે એ ક્વિઝ બહુ સિમ્પલ છે. 10 સિલેક્ટેડ પ્રશ્નોની ક્વિઝ છે આ રહી. અને એમાં એ કરવાથી ફાયદો શું છે કે તમે ક્વિઝ એટેન્ડ કરશો તો તમને ભગવદ્ ગીતા ખોલવાની કે અથવા તો જાણવાની થોડી વધારે ઈચ્છા થશે. તો એ બહુ વિચાર કરીને બનાવેલી ક્વિઝ છે. તો તમને બધાને વિનંતી છે કે તમે જરૂર આ ક્વિઝ એટેન્ડ કરો. આઉટસાઇડ ક્વેશ્ચન છે. સો વાઇબ્રેશન વાઇઝ તમે કીધું કે પૂજા સ્થાનમાં પોઝિટિવ વાઇબ્રેશન મળશે તો બોડીમાં વાઇબ્રેશન થાય એ સારું છે કે ખરાબ? બોડીમાં વાઇબ્રેશન થાય એ સારું છે કે સ્કેરી? ઓકે. વાઇબ્રેશન એટલે કંપારી જે આવે, કંપારીના 2 પ્રકાર ભગવદ્ ગીતામાં પ્રભુપાદ સમજાવે છે. એક પ્રકાર છે ભયના માર્યા, કે માણસ બિહાઈ જાય, એમ જન્મ મૃત્યુનો સવાલ આવે ત્યારે એને કંપારી થાય. અને બીજું શું છે કે જ્યારે એ ભગવાનના આનંદમાં મસ્ત થાય, સમાધિમાં, કે જેને કહેવાય કે ઉત્કટ ભાવની પરિસ્થિતિમાં હોય ત્યારે એને કંપારી થાય. 2 પ્રકારની કંપારીનું વર્ણન કરેલું છે. સો કઈ કંપારીમાં છીએ આપણે જોવાનું. મોટે ભાગે આપણે પહેલા પ્રકારની કંપારીમાં હોઈએ છીએ, તો એ યોગ્ય નથી. ઓકે, ક્વિઝ વિશે જણાવો રશ્મિજી. ઓકે, ક્વિઝ મોસ્ટલી 10 ક્વેશ્ચન્સ. તમે મલ્ટિપલ ટાઈમ એટેન્ડ કરી શકો છો. મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન છે એટલે ઇટ્સ અ વન્ડરફુલ ટુ એટેન્ડ ધ ક્વિઝ અને ટુ નો મોર. તમને ક્લાસમાં જે જાણવા મળ્યું એના ઉપરાંત બીજું કે ક્લાસ નોટ્સ જે છે એ પણ તમારી ક્વિઝની જે વેબસાઇટ છે એની ઉપર તમને મળશે. એટલે જે પ્રેઝન્ટેશન છે આખું ત્યાં આગળ અપલોડેડ હશે. એટલે તમે ત્યાં આગળ જઈને પ્રેઝન્ટેશન પણ ડાઉનલોડ કરી શકો છો. એટલે આ બંને ઓપ્શન જે છે એ તમને ત્યાં વેબસાઇટ પર મળશે. ત્રીજી વાત કે
તમે જેમ જેમ આમાં આગળ વધો છો એમ એમ ઇમ્પોર્ટન્ટ અનધર તમારું જે એક્સપેક્ટેશન છે, આ બીજા બધા જે પ્રશ્નો આવે છે અહીંયા આગળ ડાયરેક્ટ બી મને ઘણા બધા પ્રશ્ન છે અને જનરલમાં બી ઘણા બધા પ્રશ્ન છે, તો એ જે છે એ તમને ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ એ ઇન્ફોર્મેશન મળે છે, બરાબર. તો અત્યારે એક જ સાથે બધું જ જેને કહેવાય કે ઓપન અપ કરવાની કાંઈ જરૂર નથી. તમે બસ આ જ રીતે જિજ્ઞાસા સાથે કનેક્ટેડ રહેશો તો એવરીથિંગ વિલ બી કમ્પ્લીટેડ. વેબસાઇટની લિંક આપણા એની લિંક છે ગ્રુપમાં શેર કરવામાં આવશે, તો લિંક અને એની એક ગાઈડલાઈન છે, એ ગાઈડલાઈન પણ ગ્રુપમાં આવી જશે, તો તમે એમાંથી એની સાથે કનેક્ટ થઈ શકો છો. અનમ્યુટ યુ કેન ડુ, કારણ કે ઘણા બધા લોકોનું ઘણા બધા પ્રશ્ન છે, તો વન બાય વન મ્યુટ અનમ્યુટ કરીને યુ કેન સ્પીક અપ. ધેટ્સ ઓલ રાઈટ. યુ આર મોસ્ટ વેલકમ. તેજમલ પ્રભુ કઈ પૂછવા માંગતા હતા? નહીં, એટલે એમની જાતે અનમ્યુટ કરી શકે એવું પણ તમે કરી શકો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. મારો પ્રશ્ન એ હતો કે મહાભારતનું યુદ્ધ દ્વાપર યુગના અંતમાં થયું ને, અને પછી જન્મે જે પરીક્ષિતને રાજ સોંપી અને જતા રહ્યા પાંડવો, એટલે કલિયુગનો શરૂઆત. એટલે કદાચ ગીતાને કલિયુગનો વિધે લગભગ આ કેલ્ક્યુલેશન 5000 વર્ષ જ કલિયુગનો થયા હશે એવું જ માનવું ને? આપણે ટાઈમલાઇન્સ આવશે આગળ, આપણે બહુ ડિટેલમાં ટાઈમલાઇન્સ લઈશું. એટલે 4,32,000 વર્ષનો કલિયુગ છે, એના માત્ર 5,000 વર્ષ વીત્યા છે અત્યારે. સો આપણે વી આર વેરી ફોર્ચ્યુનેટ, બહુ ભાગ્યશાળી છીએ કે ભગવદ્ ગીતાને હજી બહુ ટાઈમ નથી થયો, એટલે આપણી પાસે ઇન્ટેક્ટ એની પરંપરામાં આવતું જ્ઞાન આપણને તૈયાર અવેલેબલ છે. એટલે બહુ જૂનું નથી થયું. 5,000 વર્ષ ઇઝ નથિંગ. આપણને અત્યારે એવું લાગે 5,000 વર્ષ, આપણને 5 મહિના થઈ ગયા તો પણ એમ વધારે લાગે છે, કારણ કે આપણે ઓછું આયુષ્ય જોયું છે ને એટલા માટે. પણ આપણે આગળ જોઈશું અને લેવલ 2 માં એમાં ચર્ચા થાય. સત્યયુગમાં 1,00,000 વર્ષ આયુષ્ય હતું, રાઈટ. એટલે પ્રહલાદ મહારાજ જે છે એમને 36,000 વર્ષ શાસન કર્યું હતું આખી પૃથ્વી ઉપર. સો ટાઈમલાઇન્સ આર બિગર. ફોરેનરો જે છે એકચ્યુઅલી તમે પૂછ્યું એટલે સારું, મને કહેવાની ઈચ્છા થઈ કે ફોરેનના જે આ બધા આ એરિયામાં જે ઇન્ટરેસ્ટેડ લોકો છે એમને રિસર્ચ ચાલુ કર્યું, એટલે એમને કીધું કે ભાઈ ચલો આપણે જોઈએ કે ક્યાં સુધી માનવજાત નો અંશો મળે છે. અને એમને જોયું તો 2021 બિફોર ક્રાઇસ્ટ વાળી જે સિરીઝ છે એમાં અમુક 1000 વર્ષ સુધી જોયું. પછી એ લોકો ફરતા ફરતા જયારે ઇન્ડિયામાં આવ્યા ત્યારે ખબર પડી કે અહીંયા આગળ તો લાખો ને કરોડોમાં વાત છે, રાઈટ. અને બ્રહ્માજીનું આયુષ્ય આપણે 311 બિલિયન યર્સ. એટલે ઇટ્સ અ વેરી લોંગ સ્ટોરી, અને એમાં 5,000 વર્ષ કશું નથી. એટલે ભગવદ્ ગીતા આપણને ઇન્ટેક્ટ મળે, ભગવાનથી બીજાને, બીજાથી ત્રીજાને, ત્રીજાથી ચોથાને, એમ આખી સિરીઝમાં મળે, એ શક્ય છે, વેરી વેલ પોસિબલ. એટલે આપણે બધા જે છે ગોલ્ડન કલીમાં જન્મ છે આપણો. એકચ્યુઅલી કલિયુગમાં પણ એક ભાગ છે જેને ગોલ્ડન કલી કહેવાય છે. એટલે આપણે બધા એમાં છીએ, બીકોઝ અત્યાર સુધી આપણને આ જ્ઞાન ઇન્ટેક્ટ મળી રહ્યું છે. આપણે વધારે ચર્ચા કરશું, મે બી યુઆર, તમે તો આગળ પણ લેવલ 2 માં પણ છો તેજમલજી, તો આપણે એમાં જરૂર ચર્ચા કરશું. યસ, ઓકે. બધા અનમ્યુટ કરી શકે છે વન બાય વન. આપણે ઓપન કરી દીધું છે, સો અબ્સોલ્યુટલી યસ, નોટ એન ઇસ્યુ. પરેશ પ્રભુ લખે છે 5,115. ઓકે, ઓલ રાઈટ. ઓકે, વી હેવ કિંજલ પારેખ જી. હરે કૃષ્ણ. તમે અનમ્યુટ કરી શકો છો. સો મને જે સામે જેના વિડીયોઝ દેખાય છે ને એમને હું ખાઉં છું વન બાય વન. ધેટ્સ ઓલ. There is nothing particular this thing. Okay. If you cannot, then next is Janaki ji. Janaki Bhavesh ji. Yes. Deval ji. Yes. You can. તમે અનમ્યુટ કરો ને. આપણા માટે અત્યારે જ ભગવાનની કૃપા, ભગવાન કૃષ્ણ એ ગીતાનું જ્ઞાન આપે છે. બસ મહત્વ છે. યસ, સાચી વાત છે. ઓકે. કલયુગ પછી સતયુગ ફરી આવશે. હા, ચોક્કસ. આખી આ જે સાયકલ છે ચાલ્યા જ કરે છે એકચ્યુઅલી. કલયુગ જે છે 4,32,000 વર્ષનો, પછી એનાથી આગળ જાઓ એટલે દ્વાપર યુગ આવે, એનાથી ડબલ 8,64,000 વર્ષનો, પછી ત્રેતાયુગ એનાથી 3 ગણો, એટલે કેટલા થાય? 4,32,000 ગુણ્યા 3, એટલા વર્ષનો જે છે ત્રેતા. અને સત્યયુગ છે એ 4 ટાઈમ્સ, રાઈટ.
Okay, if you can't unmute yourself, no problem. અહીંયા તો મેં ક્લિયર કર્યું છે. I tried, not able to unmute, but my question is already answered by you. ધન્યવાદ. Okay, so I don't know. મેં તો અહીંયા આગળથી ક્લિયર કરી દીધું છે. તમે અનમ્યુટ નથી કરી શકતા તો કેવી રીતે? Let me Hello? once again see. Yes, હરે અનમ્યુટ થઈ ગયું છે. બોલો બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, હરે કૃષ્ણ. યસ, બોલો. એટલે મારે જાણવું હતું કે ઇસ્કોન સંસ્થાનો મેઇન હેતુ શું છે? કે ભગવદ ગીતાનો પ્રચાર છે કે કોઈ ધર્મ છે આખો જે શીખવાડે કે કેટલા વાગે ઉઠવું, કેટલા વાગે ઊંઘવું, કેવી રીતે ભોગ લગાવ, એટલે એનો મેઇન હેતુ શું છે ઇસ્કોન સંસ્થાનો? બહુ સરસ પ્રશ્ન છે. થેન્ક યુ. ઇસ્કોન સંસ્થાનું પહેલા તો પૂરું નામ શું છે? ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ. એટલે કૃષ્ણ કોન્શિયસનેસ જે છે એનું જ્ઞાન આપે છે. બીજી વાત કે આ રિલિજિયન કરતા પણ એને કહી શકાય કે આધ્યાત્મિકતાનું જ્ઞાન જેને કહેવાય કે એ આપવાનો પ્રયાસ છે ઇસ્કોન સંસ્થા દ્વારા, કે જે બધી જે જેને કહેવાય જ્ઞાતિ છે કે દેશ છે એનાથી ઉપરનું આ જે છે એ જ્ઞાન છે. એમાં કોઈ જેને કહેવાય કે ધર્મ કે એ રીતે કોઈ બાદ નથી. અમારા કોર્સમાં લગભગ તમે સમજો કે દુનિયાના બધા જ પ્રકારના ધર્મોમાંથી લોકોએ અત્યાર સુધી ભાગ લીધો છે અને હજી પણ લઈ રહ્યા છે. એટલે ઇટ ઇઝ બિયોન્ડ ધેટ. અને તમે કીધું એ સાચી વાત છે. કેવી રીતે ઉઠવું, શું કરવું, ક્યારે કરવું, એ બધું જ જ્ઞાન ઝીણવટ ભર્યું આપવામાં આવે છે. અત્યારે પહેલું લેવલ છે એટલે આપણે બીજી કોઈ વાતો નથી કરતા કે મેઇનલી આપણે ભગવદ ગીતાની થીમ ઉપર ફોકસ કરીએ છીએ. પણ ધીરે ધીરે જેમ જેમ આપણે નેક્સ્ટ લેવલ કે ભક્તિ વૃક્ષામાં આગળ આવીએ એમ એમ આપણને દરેક નીટીગ્રીટીમાં જેને કહેવાય ને કે આપણા દરેક પ્રશ્નોના જવાબ અને જીવનને કેવી રીતે સુંદર રીતે ઢાળવું અને કેવી રીતે એને મજાથી આનંદથી ભગવાન સાથે કનેક્ટ કરવું એ આમાં શીખવાડવામાં આવશે. સો ઇસ્કોનનો મુખ્ય હેતુ છે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર. એટલે આપણને પુરુષોત્તમ શ્રી કૃષ્ણજી વિશે જાણવા મળે. ઓકે, થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. ઓકે, યુ કેન આન્સર પ્લીઝ at your ease. યસ, સાચી વાત છે. પ્રશ્નો જે છે યસ, અંકિત ચૌહાણ પ્રભુએ સરસ પરફેક્ટ લખી દીધું છે. તો નાઇસ. એમને લખ્યું છે 8,64,000, પછી 12,96,000 અને 17,28,000. આપણી ટાઈમલાઈન જ એટલી મોટી છે. અને આ ભગવદ ગીતાનું જે જ્ઞાન છે, ઓકે, ભરત સોની બ્રહ્માકુમારી વાળા કહે છે કે કલયુગ પૂરો થવાનો છે. ઓકે, આપણે ભગવદ ગીતા યથારૂપની ચર્ચા કરીશું. અત્યારે ભગવદ ગીતા યથારૂપ જે છે એમાં જે પરફેક્ટ નોલેજ આપેલું છે આપણે એની ચર્ચા કરશું. અને આદમી ક્લેરિફિકેશન આપી શકાય પણ પછી એના લીધે બીજા ઘણા બધા નીકળે ક્લેરિફિકેશન, રાઈટ? દેન ઇટ વિલ મિસગાઈડ થઈ જાય. એટલે આપણું ફોકસ જે છે આમ તેમ ના થાય. પણ યસ, તમે વાંચશો જો ડિટેલમાં. મારી તમને એક વિનંતી છે કે તમે આજે છે એને બુકને લઈને તમે વાંચવાનું ચાલુ કરો. જો તમે વાંચશો ને તો ધીરે ધીરે આ બધી જ ક્લેરિટી આવી જશે કે શું કામ આપણે એવું કહીએ છીએ કે કળિયુગની શરૂઆત છે અને ક્યાં આગળ એની વધારે એક્સપ્લેનેશન આપેલી છે. બધું જ તમને મળશે. એમાં પ્રભુપાદે એક સૌથી સારી વાત એવી કરી છે કે જેટલા બી ઉપનિષદોને કનેક્ટ કરી શકાય બધા જ ઉપનિષદોના અવતરણો એમાંથી લીધા છે. પછી પુરાણોમાંથી પણ સારા સારા જે કનેક્ટેડ અવતરણો હોય બધા લીધા છે. વેદોમાંથી લીધા છે. એટલે તમને બીજે ક્યાંય ફાંફા મારવાની જરૂર જ નથી. એક જ જગ્યાએ જેને કહેવાય ને કે એક કેપ્સ્યુલ નોલેજ તમને ભગવદ ગીતા યથારૂપમાં મળી જાય છે. સો એમાં કાંઈ કન્ફ્યુઝન નથી કે શું ટાઈમલાઈન ચાલે છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ધીરે ધીરે ઇકોનોમિક ડેવલપમેન્ટ અને સેન્સ ગ્રેટિફિકેશન જે છે એ અત્યારે વધતું ને વધતું જઈ રહ્યું છે, રાઈટ? એટલે આપણે ઇન્દ્રિય તૃપ્તિ અને આર્થિક વિકાસ એ ફોકસ છે. વધારે ને વધારે પૈસા ભેગા કરો અને વધારે ને વધારે એને એન્જોય કરો. સો દેટ ઇઝ ધ ટ્રેન્ડ. એ ટ્રેન્ડ શેમાં હોય? ઓબ્વિયસલી કલયુગમાં જ હોય. સો એમાં કોઈ શંકાને સ્થાન નથી, રાઈટ? નેક્સ્ટ, પાર્થ પ્રભુ. હરે કૃષ્ણ. યસ, બરોડા ઇસ્કોનમાં ગીતાની બુક મળશે ને? તમને કોઈ પણ જગ્યાએ તમે ક્યાંય પણ હો એ સિટીમાં તમને ઇસ્કોનની બુક મળી જશે. એટલે તમે જે કોઈ સિટીમાં તમને ઇસ્કોન હોય ત્યાં મળી શકે. બીજો ઓપ્શન છે તમે એમેઝોન પરથી ઓર્ડર કરી શકો છો. ત્રીજો ઓપ્શન છે તમે iskonmangaluru.com, અહીંયા આગળ હું ટાઈપ કરી દઉં છું, તમે એમાં જઈને આ ઓર્ડર કરી શકો છો. iskonmangaluru.com. So it will come to your home, right? Home delivery. That is also possible. પણ આ બુક વસાવવી બહુ જરૂરી છે. તમને જસ્ટ એક ઉદાહરણ કહું કે અમારા એક ટીચર છે. એ ટીચરના ઘરમાં લગભગ 2 જનરેશનથી ભગવદ ગીતાની રોજ સવારે એ લોકો અગરબત્તી કરતા, રાઈટ? લાલ કપડામાં વીંટીને રાખે, વર્ષમાં એકવાર કપડું જે છે સાફ કરે, બાકી
રોજ પૂજા થાય. પછી એક દિવસ એમને થયું કે લાવો હું ખોલીને જોઉં, અને એમને જોઈ અને પછી એમને હાથમાંથી મૂકી જ ના શક્યા. આખી ગીતા એમને 2 વાર કન્ટિન્યુઅસ વાંચી ગયા અને એટલું જીવન પરિવર્તન થયું કે એ પછી અત્યારે ક્લાસ લઈ રહ્યા છે અને હજારો લોકોના જીવન પરિવર્તનનું એમને જેને કહેવાય કે એમાં સહભાગી બન્યા છે. એટલે આ તો ગીત કેવું છે, ભગવાનનો લવ લેટર છે. એ લવ લેટર જે છે એ આપણે ખોલીએ નહીં તો આપણને ક્યાંથી એ પ્રેમની ખબર પડે, રાઈટ? એટલે એમનો જે પ્રેમ પત્ર છે એ ખોલવાની બહુ જરૂર છે. ઓકે, ભગવદ્ ગીતા સિવાયની જે બીજી બુકો છે એ પણ મહત્વની છે. એ તમને એક સેટમાં મળશે અને તમે ઇસ્કોન મંગળુરુમાંથી એક ઓર્ડર કરી શકો છો. બીજું, આપણે સાથે સાથે આ જે ક્લાસીસ છે, ક્લાસીસની સાથે સાથે આપણે પેરેલલમાં બીજા બધા ઘણા બધા મેસેજીસ તમારા વોટ્સએપ ગ્રુપમાં અમુક આવશે કે બીજી જે બી એક્ટિવિટીઝ ચાલે છે, લાઈક નેક્સ્ટ લેવલ માટેની અનાઉન્સમેન્ટ એ તમારી થશે. પછી યાત્રા જે છે એ ઇસ્કોન મંગલુરુ તરફથી એક મોટામાં મોટું જેને કહેવાય ને કે પ્રદાન હોય તો એ પ્રદાન છે યાત્રાઓ. હમણાં જ અમે નવેમ્બરમાં ઓક્ટોબર એન્ડમાં અમે ઇસ્કોનનું જે મુખ્ય સ્થાન છે, હેડક્વાર્ટર માયાપુર, ત્યાંની યાત્રા કરી હતી. લગભગ 350 જણા હતા અને બહુ જ અદ્ભુત જેને કહેવાય કે ભક્તોના સહવાસમાં ધામની યાત્રા થાય એવો લાભ અમને મળ્યો. અને હવે ફરીથી 24 ફેબ્રુઆરીથી લઈને 1 માર્ચ સુધી વૃંદાવનની યાત્રા છે અને એ યાત્રા પણ એનાઉન્સ થશે થોડા દિવસમાં વોટ્સએપ ગ્રુપમાં. તમને બધાને વિનંતી છે વોટ્સએપ ગ્રુપમાં બનેલા રહેજો, ત્યાં આગળ આ બધી જ એનાઉન્સમેન્ટ થશે. તમે એમાં રજીસ્ટર કરાવીને યાત્રામાં આવી શકો છો. કારણ કે એક સાથે આ વખતે તો એવું છે, પ્રભુજીનો ટાર્ગેટ છે કે લગભગ 1000 લોકો આમાં પાર્ટિસિપેટ કરશે. કારણ કે પહેલા જયારે માયાપુર યાત્રા થઈ ત્યારે તો કોરોનાનું બી થોડો ભય હતો. હવે થોડુંક પાછું ફરીથી આવ્યું, ઓમની કોરોના આવ્યો છે, પણ બટ સ્ટીલ પીપલ આર ઇન્ટરેસ્ટેડ ટુ કમ. એટલે બધા આટલા બધા લોકો સાથે હોય ને ત્યારે જે વાતાવરણ થાય, તમને કૃષ્ણજીની સાક્ષાત અનુભૂતિ થાય. અને વૃંદાવન તો ભગવાનનું જેને કહેવાય પ્રિયમાં પ્રિય ધામ છે, રાઈટ? તો એવી બધી જ પ્રકારની એનાઉન્સમેન્ટ્સ જે છે, બુક્સ ક્યાંથી લેવાની એની લિંક્સ, રાઈટ? ક્વિઝ ભરવાની લિંક, બીજા બધા એનાઉન્સમેન્ટ છે, પાર્થ પ્રભુ છે, મનદીપ પ્રભુ છે, દિશા માતાજી છે, બધા આપણા વોલેન્ટિયર્સ છે, એ તમને ગ્રુપમાં આપતા રહેશે. અને હા, પ્લીઝ તમને ક્યારે કાંઈ પણ સંકોચ હોય તો તમને એવું લાગે કે અહીંયા બધાની વચ્ચે બોલાતું નથી, લખાતું નથી, કહેવાતું નથી, કાંઈ પૂછવું છે, પ્લીઝ ડુ કોન્ટેક્ટ ડાયરેક્ટલી. બરાબર? આ બધાય મેં તમને નામ દીધા એ આપણા વોલેન્ટિયર્સ છે, હું પોતે છું અવેલેબલ. સો પ્લીઝ બી ઇન ટચ. વોટ્સએપમાં અમારા નામ અને જે છે એડમિન્સમાં છે, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઈમેલ પણ હું અહીંયા આગળ આપી દઈશ, તો તમે ઈમેલથી પણ કોન્ટેક્ટ કરી શકો છો. સો ઓલ ધ વે અવેલેબલ ટુ યુ. પણ આ યાત્રા તમે શરૂ કરી છે તો એ જરૂર એ યાત્રાને તમે પૂરી કરો 18 દિવસની, અને તમને જરૂર લાગશે કે આ બહુ જ જેને કહેવાય કે લાઈફ ટ્રાન્સફોર્મિંગ એક્સપિરિયન્સ બની રહેશે. અમારો 4th બેચ છે. મનીષાજી લખે છે, થેન્ક્સ ટુ કાર્તિક માસના મહત્વ વિશે દામોદર અષ્ટકમ અમેઝિંગ, માય કિડ્સ ઓલ્સો ડાયવર્ટ ઓન દામોદર અષ્ટકમ. ઓકે, આવા તો ઘણા બધા નાની નાની વસ્તુ એટલી બધી આવે છે ને, એટલું બધું આપણને જેને કહેવાય કે જ્ઞાન મળે અને એટલો બધો આનંદ મળે કે આ ઓનલાઈન થઈ શકવું એક તો મોટી વાત હતી. ગયા વર્ષે જયારે આ કોર્સ ઓનલાઈન કરવાનો હતો ત્યારે પ્રભુજીએ, નામનિષ્ઠા પ્રભુ જે છે, એમને પૂછ્યું, અમે ડિસ્કસ કરતા હતા કે શું કરશું. એટલે એક કોર્સ શરૂઆત કરી અને અમને એક્સપેક્ટ હતી કે કદાચ 100-150 જણા આવશે અને એ પ્રમાણે વ્યવસ્થા કરી કે આપણે મે બી 25-25ના 6 ક્લાસ કરશું. અને પ્રભુ પાછા ક્વોલિટીમાં બહુ જ આમ મજબૂત, એટલે કે કોને ટીચિંગ નહીં આપી શકાય તો કે આટલા ક્વોલિફિકેશન, એમના 10 ક્રાઇટેરિયા, કે આટલી માળા કરતા હોવા જોઈએ અને આટલા ટાઈમથી સેવા કરતા હોવા જોઈએ, એમને ભગવદ્ ગીતા આટલી વાર થરોલી વાંચી ગયેલી હોવી જોઈએ. પછી ઇસ્કોનમાં સર્ટિફિકેટ્સ આવે છે કે આ સર્ટિફિકેટ કોર્સ કરેલા હોય, આમ તેમ. તો એ બધા ક્રાઇટેરિયા, અને તમે નહીં માનો, જ્યારે જૂન મહિનામાં ગઈ વખતે લોન્ચ કર્યું તો એ વખતે એક સાથે 20,000 રજીસ્ટ્રેશન, 20,000 રજીસ્ટ્રેશન, અને ટોટલ મતલબ કોઈ સિસ્ટમ નહીં, વોલેન્ટિયર નહીં, કશું જ નહીં. એટલે અમે બધા તો જાણે લિટરલી ફાફા મારીએ. અને ઘણા બધા વોલેન્ટિયર એવા કે જે રાતોની રાતો જાગે, કારણ કે વેબસાઇટ 2-3 વાર તો ક્રેશ થઈ જાય, આટલા બધા લોકોના રજીસ્ટ્રેશન આવે. એટલે ક્યારેય વિચાર્યું નહોતું કે આટલો બધો રસ આવશે. એટલે ટોટલ જેને કહેવાય ને કે થોડા ટાઈમ માટે તો કેઓસ જેવું વ્યવસ્થા, શિક્ષકોની શોધ, પછી તૈયાર કરવા, સાચા માણસો તૈયાર કરવા, એડમિનના સપોર્ટમાં વોલેન્ટિયર તો કેવા ગણ્યા ગાંઠ્યા. ને એમાં અમુક
મારા જેવા તો એવા કેવા હોય કે જેને કંઈક કામ સોફ્ટવેરનું કે ઇન્ટરનેટનું કે કંઈક કામ આપો તો બહુ તકલીફ પડે, રાઈટ? અને એવા કોઈ નહીં, એટલે ઇટ વોઝ વેરી ચેલેન્જિંગ ટાઈમ. પણ એ 20,000 રજીસ્ટ્રેશન પહેલી વારમાં આવ્યા અને પછી તો પાછું વળીને જોયું જ નથી. એવરી ટાઈમ મીન્સ 20,000 થી વધારે તો જનરલી રજીસ્ટ્રેશન આવે, એટલે 40-50,000 રજીસ્ટ્રેશન ઇઝ સમથિંગ અમેઝિંગ, રાઈટ? કારણ કે કોર્સની પોતાની એક ક્વોલિટી એમને એક મેન્ટેન કરેલી હતી. અને બીજું કે જે પણ નોલેજ આપે છે એકદમ ફ્રેન્ક અને જેને કહેવાય કે શુદ્ધ આપવાનું, કાંઈ મીઠું મરચું ભગાવવાનું નહીં. અને બીજો એક પ્રયાસ એ પણ કરો કે લોકોને આપણે કેવી રીતે પર્સનલી મદદ કરી શકીએ, કે કારણ કે આધ્યાત્મિકતા એવો એરિયા છે ને જ્યાં સપોર્ટ મળતો નથી. જનરલી લોકો જાય તો મિસગાઈડ થવાના કે છેતરાવાના ચાન્સીસ વધારે હોય, એટલે શ્રદ્ધા ડગેલી ઘણી વાર આપણને જોવા મળે, રાઈટ? એવા સમાચાર આવતા હોય ન્યૂઝપેપર્સમાં કે ભાઈ, એટલે લોકોની શ્રદ્ધા જે છે ક્યાંય ના મૂકવી. લોકો હંમેશા નક્કી કરે કે ભાઈ શ્રદ્ધા જે છે ને વિશ્વાસ મૂકવામાં બહુ તકલીફ છે કે આપણી ડગી જાય. પણ એકદમ શુદ્ધતાથી જયારે ચલાવવામાં આવે અને આટલા બધા લોકો જયારે સ્વયં, દાખલા તરીકે હું છું, મેં મારી ઓળખાણ આપી નથી, હું વડોદરામાં રહું છું અને ઇન્ડિયન મલ્ટીનેશનલ કંપનીમાં સિનિયર ડેપ્યુટી જનરલ મેનેજર તરીકે હું સેવા આપી રહ્યો છું. મારું નામ ધર્મેશ્વર કૃષ્ણદાસ છે અને હું નામાનિષ્ઠા પ્રભુ મારા ગાઈડ છે. એમના અધિષ્ઠામાં મેં ઇસ્કોનના જ્ઞાન મેળવવા વિશે શરૂઆત કરી થોડાક વર્ષો પહેલા, અને સરસ રીતે મને એમાં એમને આંગળી પકડીને આગળ શીખવાડ્યું. અને એ રીતે મને એમને પ્રેરિત કર્યો કે મારે પણ જે મને જ્ઞાન મળ્યું છે મારે સેવા આપવી જોઈએ. એટલે એમને મને સેવા કરવા માટે પ્રેર્યો. હું એના માટે મારી જાતને લાયક નથી સમજતો, પણ એમને ખૂબ જ જેને કહેવાય કે અહોભાવથી મને આ સેવા આપી. અને એવી રીતે હું પણ બીજા બધાને પ્રેરું છું. તો દાખલા તરીકે પાર્થ પ્રભુ છે, મનદીપ પ્રભુ છે, ઘણા બધા છે અહીંયા આગળ. તમને ધીમે ધીમે જાણ થશે, અમારા જૂના બેચના પણ ઘણા બધા લોકો છે કે જે બધા ખુલ્લેથી આમાં સેવા આપી રહ્યા છે, રાઈટ? લલિત કુમાર પ્રભુ છે, જયશ્રી માતાજી છે, સીમા માતાજી છે, સો મેની પીપલ આર ધેર. સો તમને બધાને પણ મારું આમંત્રણ છે કે આ અભિયાનમાં જોડાઈ જાઓ અને પોતે પણ લાભ લો અને બીજાને પણ લાભ લેવડાવો. હજી 2 દિવસ સુધી આ રજીસ્ટ્રેશન ઓપન રહેવાના છે. તમે બીજાને રજીસ્ટર કરાવી શકો છો અને એ લોકો જે છે એ જોઈને, વિડીયો જોઈને, અથવા તો ઇવન ડાયરેક્ટલી they can connect and understand. એટલે કાંઈ વાંધો નથી. ઓકે, WhatsApp group link for those who aren't part of group yet. Okay, પાર્થ પ્રભુ તમે જ લખ્યો છે આ મેસેજ, એટલે મને હા, એટલે ઘણા લોકોએ કહ્યું કે અમે ગ્રુપમાં નથી, એટલે એમના માટે ગ્રુપ લિંક શેર કરી છે. ઓકે, ફાઇન. પરિચય અને નામ ફરીથી જણાવશો? હા, ધર્મેશ્વર કૃષ્ણદાસ મારું નામ છે અને હું જયપતાકા સ્વામી ગુરુ મહારાજનો શિષ્ય છું અને નામાનિષ્ઠા પ્રભુ મારા ગાઈડ છે. અને હું બરોડામાં એક ઇન્ડિયન મલ્ટીનેશનલ કંપનીમાં સિનિયર ડેપ્યુટી જનરલ મેનેજર તરીકે કામ કરું છું. હવે બધા જે છીએ એ બધા જે છે એ પોતપોતાનું કંઈ કામ કરે છે અને સાથે સાથે અહીંયા સેવા આપવાનો પ્રયત્ન કરે છે. એટલે we all try to serve કૃષ્ણજી. ઓકે, ઇસ્કોનમાં સેવા આપું છું. માતાજી, હું ઇસ્કોન મંગલુરુ સાથે કનેક્ટેડ છું કારણ કે મારી ત્યાં આગળ જોબ હતી, એટલા માટે હું ત્યાં આગળ ગયેલો ને તો પછી હું ત્યાં એની સાથે કનેક્ટેડ છું. અમે કેવી રીતે સેવા આપી શકીએ? હા, બહુ સરસ પ્રશ્ન છે અંકિત પ્રભુનો. પાર્થ પ્રભુ, તમે અંકિત ભગવાન પ્રભુને તમે કોન્ટેક્ટ લઈને પ્લીઝ એમને પણ કનેક્ટ કરજો, તો આપણે એમને પણ સેવા આપણને મળે એવો પ્રયત્ન કરશું છેલ્લા 9 મહિનાથી. હા, જુઓ ડોક્ટર જિગ્નેશ પ્રભુ, તમે અનમ્યુટ કરી શકો છો? જિગ્નેશ પ્રભુ, તમે અનમ્યુટ કરીને તમે જે આ લખ્યું છે કરી શકશો તો સારું. 1 2 3 4 5. શું થાય છે પાર્થ પ્રભુ? કોઈ અનમ્યુટ નથી કરી શકતું? ના, એમણે કરી શકે છે, ઓપન જ છે. હા, ઓકે. ક્લાસ પૂરો થઈ ગયો છે એટલે કોઈને આગળ જવું હોય તો જઈ શકે છે. હોસ્ટ ઓનલી અનમ્યુટ મી. અચ્છા, એવું છે? હોસ્ટ ઓનલી અનમ્યુટ મી એવો મેસેજ આવે છે. આઈ ડોન્ટ નો. ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી. નાઉ આઈ કેન અનમ્યુટ. હવે તમારો વિડિયો ચાલુ. એકચ્યુઅલી હું અત્યારે બિઝી છું પ્રભુ. બોલો. વોર્ડમાં હતો હું, એટલા માટે. બોલો. ઓકે, તમે જેમ લખ્યું છે એ જરા તમે કઈ બતાવશો? હા, હરે કૃષ્ણ. બધા ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે તમે એક વખત 18 દિવસનો કોર્સ કમ્પ્લીટ કરો. તમારા બધા પ્રશ્નોના આન્સર મળશે. તમારા એવા ક્વેશ્ચનો હશે કે જે તમને ક્યાંયથી આન્સર નહીં મળે, તમને આ જગ્યાએથી આન્સર મળશે. હું છેલ્લા 8-9 મહિનાથી ઇસ્કોન સાથે સંકળાયેલો છું અને 8 થી 9 વખત મેં એક લેવલ 1 ફિનિશ કરેલું છે. લેવલ 2 માં મારું અત્યારે ફિનિશ થઈ ગયું છે. લેવલ 3 માં હવે હું અત્યારે હમણાં ઇન્વોલ્વ થવાનું છું.
એટલે બાકી બધા પૂર્વગ્રહ છોડી ઇસ્કોન શું છે કે ફોરેન સંસ્થા છે કે વોટ એવર, એ બધું છોડી અને એક વખત 18 દિવસનો જે કોર્સ છે, ભગવાનનું જે દિવ્ય જ્ઞાન છે, એનો તમે એક વખત લાભ લ્યો. હું તમને ગેરંટી આપું છું તમારા બધા પ્રશ્નો સોલ્વ થશે અને જીવનમાં એક બદલાવ આવશે તમને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. જિગ્નેશજી છે એ પોતે અત્યારે જસદણમાં, રાઈટ જિગ્નેશજી, તમે જસદણમાં સર્જન છે અને સર્જન હોવા છતાં સાથે સાથે ભગવદ્ ગીતાનું જે કહેવાય કે અદ્ભુત સેવા કાર્ય કરી રહ્યા છે. પોતાના પેશન્ટ્સને, સ્ટાફને બધાને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપી રહ્યા છે અને અમારી સાથે જેને કહેવાય ને ખભેથી ખભો મળાવીને આ કૃષ્ણજીના વાતો જે છે એ લોકો સુધી પહોંચાડવામાં મદદરૂપ થઈ રહ્યા છે. એટલે એવા સરસ સરસ લોકો અમારી સાથે જોડાયા છે કે અમને હંમેશા આ કાર્ય કરતા અને વધુ ને વધુ આગળ ફેલાવતા આનંદ થઈ રહ્યો છે. સો વધારે તો એના વિશે બીજું કાંઈ કહી નહીં શકું. બીજા કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. અધરવાઇઝ આપણે આજનો જે સેશન છે એને કમ્પ્લીટ કરશું અને આજે અધ્યાય જે નાનો હતો, તમને બધાને ફરીથી કહું છું, કાંઈ પણ ઇસ્યુ હોય, તકલીફ હોય, પ્લીઝ કોન્ટેક્ટ કરો અને તમે ગ્રુપમાં. આજે શું છે, એસોસિએશનનું બહુ મહત્વ છે, સત્સંગનું. તમે કોની સાથે રહો છો, માણસ શેનાથી ઓળખાય કે કોની સાથે જોડાયેલો છે એનાથી ઓળખાય, રાઈટ? તો મને પોતાને એવો અનુભવ છે કે હું આ જિગ્નેશજી છે કે લલિત પ્રભુ છે કે પાર્થ આપણા પરેશ પ્રભુ છે, કેટલા બધા માતાજી છે, બધા એ બધાની સાથે જોડાવાથી મને પોતાને હંમેશા જે પ્રેરણા મળે છે. એવી રીતે તમે પણ આની સાથે જોડાઓ અને એકબીજાને આપણે પ્રેરણા આપીએ કે જીવનને સારી રીતે કેવી રીતે જીવવું જોઈએ, રાઈટ? અને એવું નથી કે અહીંયા આગળ અમે જ બોલીએ ને તમે સાંભળો, આપણે એકબીજાને સાંભળીએ ને એકબીજાની જે વાતો જે છે એ સમજીને આપણે ખરેખર ભગવતમય જીવન જીવવાનો પ્રયત્ન કરીએ સાયન્ટિફિકલી. આ કોઈ એવી વાત નથી કે લાગણી વેડા નથી, સાયન્ટિફિકલી કેવી રીતે જીવાય એ આપણને આમાં ખબર પડશે, રાઈટ? સો શ્રેયાંશ ગોયલ પ્રભુ કંઈક કહેવા માંગે છે. હા પ્રભુજી, મારો એક ક્વેશ્ચન હતો કે આપણે નસીબ જે છે એના વિશે ભગવદ ગીતામાં શું લખ્યું છે? મતલબ કે કેટલાક નરસિંહ ભગવાન કે નરસિંહ મહેતા? નસીબની વાત. વાહ, બહુ સરસ. તો આ આપણું જે નસીબની તમે વાત કરી, ફોર્ચ્યુન જે છે અથવા તો આપણું લક જે છે, એના વિશે બહુ સરસ આપણને જાણવા મળશે કે નસીબ કોને કહેવાય, કર્મ ફળ કોને કહેવાય, કયા કર્મ ક્યારે પાકે અને કઈ સ્થિતિમાં પાકે, બધું જ જાણવા મળશે. ઘણીવાર આપણને એવું થાય કે સારા માણસ જોડે જ ખરાબ કેમ થાય છે, રાઈટ? ખરાબ માણસ હોય હંમેશા મજા કરતો હોય છે. આ બધા પ્રશ્નોના જવાબ મળશે આગળ અને તમારી ઇંતજારી જોઈને મને ખરેખર આનંદ થાય છે કે એવું જ હોવું જોઈએ. આવા પ્રશ્નો લઈને જ આવો અને આનો કોઈ તમને ઇમિડિયેટલી મારે આન્સર આપીને એને એકદમ ઇમિડિયેટલી ક્વિક ફિક્સ નથી કરવું કે લાઈક તીગડું મારી દેવું, એવું નથી કરવું. આપણે એને સિસ્ટમેટિકલી ચેપ્ટર બાય ચેપ્ટર સમજીશું. આ આસ્પેક્ટ તો 101% કવર થશે અને પરફેક્ટ રીતે કવર થશે. બિલકુલ તમને હું બાંહેધરી આપું છું, એટલે ચિંતા ન કરશો. આપણે જાણીશું નસીબ શું છે. એકચ્યુઅલી શોર્ટમાં ખાલી જાણવું હોય તો એવું કહી શકાય કે નસીબ એ બીજું કંઈ નથી. ઇટ ઇઝ નોટ અ ચાન્સ, રાઈટ? કોઈ વ્યક્તિ એવું કે બાય ચાન્સ આ પૃથ્વી ફરે છે અને દિવસ થાય છે અને રાત થાય છે, બાય ચાન્સ હવે શિયાળો આવી ગયો, બાય ચાન્સ હું જતો હતો ને કંઈક એક્સિડન્ટ થઈ ગયો. નથિંગ ઇઝ બાય ચાન્સ, એવરીથિંગ ઇઝ કેલ્ક્યુલેશન. ક્યાં કેટલો વરસાદ કેટલા વાગે પડવાનો છે એ બધું જ ફિક્સ, સાયન્ટિફિકલી ફિક્સ છે. પણ આપણે એટલું પ્રોસેસર આપણું છે ને, ક્વોટ્રા કોર પ્રોસેસર કે જે બી 1 કોર પ્રોસેસર છે, એનાથી આપણે સમજી શકીએ એમ નથી. એટલે આપણે એમ સમજીએ કે ચાન્સ છે. ઇટ ઇઝ નોટ અ ચાન્સ. સો લક ઇઝ નથિંગ, ઇઝ નોટ અ ચાન્સ. યસ. હું એવું પૂછતો હતો કે માનો કે કોઈક માણસ જન્મે છે તો કોઈક ગરીબ પરિવારમાં જન્મ લે છે અને કોઈક બહુ અમીર પરિવારમાં જન્મ લે છે, તો એ બંને ત્યારે તો કયું કેલ્ક્યુલેશન આવે એમ કે? સાચી વાત છે. એટલે એ આપણે જોશું ચોક્કસ. તમારી પરફેક્ટ વાત છે કે જન્મ કોઈ મુકેશ અંબાણીના ત્યાં જન્મ ને કોઈ રોડ ઉપર સૂતેલા ગરીબના ત્યાં જન્મ, એટલે એ જે છે વસ્તુ એ કોઈને ચોઈસ આપવામાં આવી નથી. એટલે એ બાય પાસ્ટ બર્થ એક્શન્સ, રાઈટ? ભગવાન પણ કહેશે આપણને શ્રીમતામ સુચિનામ શ્રીમતામ ગેહે, એટલે
જ્યારે ભગવાનના મય જીવન જીવે છે ત્યારે એનો બીજો જન્મ છે એ સુચિનામ, એટલે કાં તો સાધુ સંત પુરુષ અથવા શ્રીમતામ ગેહે, ગેહે એટલે ઘરે, શ્રીમંત એટલે રીચ લોકોના ઘરે જન્મ મળે છે. કેમ એમના ઘરે જન્મ મળે? તો એને પછી આર્થિક રીતે લડાઈ કરવાની જરૂર ના પડે. સો એટલી ઈઝ હોય તો એ ઇઝીલી પોતાના પૂર્વ જન્મનું જે ભાથું હોય એ યાદ કરી અને આગળ ફરીથી ભગવાન તરફ આગળ વધી શકે. એટલે તમે જે કીધું એ પરફેક્ટ. ઓલ બર્થ આપણા હાથમાં છે જ નહીં. તમે આ શરીર છોડો, આપણને આગળ સમજાવશે, શરીર આત્મા છોડે ને એટલે એનું બીજું શરીર તૈયાર હોય ત્યારે જ છોડે. એક્સેપ્ટ સુસાઇડ. સુસાઇડ એવો કેસ છે કે એમાં બીજું શરીર તૈયાર ના હોય તો આત્માને ત્યાં સુધી વેઇટ કરવું પડે. અધરવાઇઝ એવરી કેસ એનું નેક્સ્ટ બોડી રેડી થાય એટલે આ શરીર અહીંયા આગળથી છૂટે અને ઇમિડિયેટલી ટ્રાન્સફર. મે બી કોઈ પણ યોની હોય, રાઈટ? એ 84 લાખ યોની છે. આપણે આગળ જોઈશું. આખો પેન્ડોરા બોક્સ અત્યારે નહીં ખોલી દઈએ, પણ તમે પોતે દેવન પ્રમાણે ઘણા બધા એડવાન્સ સવાલ આવી રહ્યા છે પ્રભુજી. અરે એમનો જવાબ સાચો છે. એમને જે કીધું ને કે ગરીબ ના કરે ને અમીર ના કરે, જી, ઇટ ઇઝ ઓલ પાસ્ટ બર્થ. યસ. हाल हमने क्या गुरुजी भगवत गीता कैसे સોરી, શંખનાદ છે ભગવાનને ઉગાડવાનો. થેન્ક યુ. સો યસ, બીજા કોઈ પ્રશ્ન છે પ્રભુ? તો દેન અધરવાઇઝ કાલે અમે કયા ગુરુજી ભગવદ ગીતા કહેશે? ઓહો, અહીંયા કોઈ ગુરુ નથી. અહીંયા બધા જે કહેવાય છે કે સેવક છે. દાસ, દાસાનું દાસ, દાસાનું દાસ, દાસ છે. એટલે એ આવીને ચર્ચા કરશે. હું જ છું, હું આવીને ચર્ચા કરીશ આવતીકાલે. શું રાધા અને રૂક્ષ્મણી સેમ હતા? નોર્મલી કૃષ્ણ જોડે કોની હોય? આપણે કૃષ્ણજી, રાધાજી અને રૂક્ષ્મણીજી આ બધા જ સંબંધો સમજશું. અને જેને કહેવાય ને કે દરેક વસ્તુ જે છે, આપણે દાખલા તરીકે મેં પ્રાઇમરીમાં એડમિશન લીધું અને પછી હું સેકન્ડરી કે કોલેજના પ્રશ્ન પૂછું, એના કરતા લેટ અસ સ્લોલી ગો સ્ટેપ બાય સ્ટેપ. તમે બધા એને તમારો ઉત્સાહ જોઈને મને ખૂબ આનંદ થાય છે. હું તમારા ઉત્સાહને ખૂબ નમન કરું છું. આપણે થોડોક ટાઈમ વેટ કરશું, દરેક પ્રશ્નનો જવાબ મળશે, રાઈટ? સો લેટ્સ નોટ ગો મચ ઇન ડિટેલ રાઈટ નાઉ. ઓકે, પહેલો જ દિવસ છે, એકબીજાને જાણીએ, એકબીજાને સમજીએ, એ જરૂરી છે. સ્લોલી બધું સાગા અનફોલ્ડ થશે. ઓકે, વોલ્યુમ ડાઉન છે. મને ઓકે, બરાબર છે વોલ્યુમ. મિલન પટેલ અનમ્યુટ. પ્રભુજી મ્યુટ નું આપના લેવલ મેં તો જોયું, પણ મારી સાઈડ થી તો એક જ કમાન્ડ હતો કે કેન પાર્ટિસિપન્ટ અનમ્યુટ ધેમસેલ્વ્સ. એ મેં કરી દીધો હતો. પછી હવે તો છે મિલન પટેલ નું અનમ્યુટ થઈ ગયું છે. મિલન પ્રભુજી. હા, ગુરુજી મારો એક પ્રશ્ન હતો. મિલનજી બોલો. હું ગુરુજી નથી, પણ બોલો તમે. યસ. એક તમે કીધું કે આપણે ભગવદ ગીતાને એઝ અ સાયન્સ તરીકે જોવાનું છે. સો એક આપણે જે પ્રતિકૃતિ કહેવાય ને કે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ, જે ત્રણે આપણે જોતા હોઈએ છીએ કે ક્રિએટ કરે, એક સંચાલન કરે ને એક ડિસ્ટ્રોય કરે. ઓકે, સો એમ અગર ફોટોગ્રાફ ને આપણે જોઈએ કેલેન્ડર્સમાં હોય કે આપણા મંદિરમાં હોય, તો ઓલવેઝ બ્રહ્માને એજેડ બતાયા છે અને વિષ્ણુ અને મહેશને યંગ બતાયા છે. તો સાયન્ટિફિકલી અગર આ એક આપણે જોયું છે કે વિષ્ણુજીના નાભીમાંથી કમળ ખીલ્યું છે ને એમાંથી બ્રહ્માજી પ્રગટ થયા હતા. તો એનો આખો લાઈક એ શું કહેવા શું માંગે છે એ રોલ? અગર બ્રહ્માજી પહેલા આવ્યા હતા તો એ એજેડ છે, ઓકે, વી કેન અન્ડરસ્ટેન્ડ. ના, એટલે તમારું ઓબ્ઝર્વેશન છે એકદમ પરફેક્ટ છે મિલનજી. એકચ્યુઅલી વાત સાચી છે. આજે ચિતરવામાં આવે છે ને ખોટી વાત છે. એકચ્યુઅલી તમે ઇસ્કોનના ભક્તોના ચિત્રો જોશો અને બ્રહ્માજી જે છે એ કૃષ્ણજીની પ્રાર્થના કરે છે. બ્રહ્મલીલા કહે છે. એક બ્રહ્મલીલા આવે છે ભાગવતમમાં અને કૃષ્ણા બુકમાં. તમે જોશો તો એ વખતે જે બ્રહ્માજીનું ચિત્ર છે ને, ઓ માય ગોડ, સો બ્યુટીફુલ અને સો યંગ, એટલે આ જે ચિત્ર દોરવામાં આવે છે એ જનરલી પોતપોતાની કલ્પના પ્રમાણે લોકો દોરતા હોય છે
કે બ્રહ્મા જે છે એમાંથી આખી સૃષ્ટિ ઉત્પન્ન થઈ, એટલે સૌથી જૂના બ્રહ્મા એટલે એમને ગરડા જ બતાવવાના, એટલે લોજિક નથી વાપરતા હોતા. અને આપણે ગોલોક ચાર્ટ કરીને લેશું, આઈ થિંક ચોથા અધ્યાયમાં લેશું, એમાં આખી જે સિક્વન્સ છે ને એ ક્લિયર થઈ જશે કે બ્રહ્માજી કેવી રીતે આવ્યા, વિષ્ણુજી કેવી રીતે આવ્યા, શિવજી ક્યાં આગળ છે, આખી પોઝિશન શું છે બધાની, એ દરેકે દરેક વસ્તુ ક્લિયર આવશે. પણ તમારું ઓબ્ઝર્વેશન પરફેક્ટ છે, એટલે આ જેને પણ ચિત્ર દોરે છે એ લોકો યોગ્ય રીતે નથી દોરતા, રાઈટ? બ્રહ્માજી તો એકદમ સુંદર યુવાન છે. એ હજી એમના આયુષ્યના 50 વર્ષ જ થયા છે, આપણે આગળ જોઈશું એમનું આયુષ્ય આવશે. યસ. ઓકે. અને આ રાધા ને રૂકમણી ને લઈને જે ડાઉટ હતો એ પણ મેં જ લખ્યો હતો ગ્રુપમાં. ઓકે, ધેટ્સ ઓલ રાઈટ. લાઈક આ બધી વસ્તુ કેવી છે કે એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ આગળ આવે. અમે લેવલ 1 પછી ભક્તિ વૃક્ષા લઈએ છીએ, એમાં અમે ગઈ વખતે આ ચાલુ કર્યું છે કૃષ્ણા બુક, એટલે એમાં પછી આ બધી જ ક્લેરિટી આવે છે, યુ નો. એટલે એને એકદમ ઇમિડિયેટલી એઝ અ લેમેન તરીકે ડિસ્કસ કરવું મને યોગ્ય નથી લાગતું. આપણે જોઈશું આગળ આ બધું જ. તમે આગળ આવો અમારી સાથે, એવી અમારી કામના છે. ધેન વી વિલ ડિસ્કસ એવરીથિંગ. ઓકે, સો વી સ્ટોપ હિયર. ઓકે, ચાલો આજે અહીંયા આગળ વિરમીએ. કાલે બધાને ટાઈમસર આવવા વિનંતી છે. અમે વિરમતા પહેલા પ્રાર્થના કરીએ છીએ કે પ્રાર્થના એટલા માટે કે આપણને આજનું જે કંઈ પણ જ્ઞાન હોય એ આપણે વધારે અંદર ડીપ લઈ જઈ શકીએ, અને કાલે આવવા માટે આપણને બધી જ અનુકૂળતાઓ અને શક્તિ અને આનંદ અને ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય પ્રાપ્ત થાય, એના માટેની આપણે પ્રાર્થના કરીએ. અને એના માટે કોને પ્રાર્થના કરીએ? તો ભગવાનના ભક્તોને, કારણ કે ભક્તો જે છે એના થ્રુ જ ભગવાનની દયા આપણી ઉપર આવે. એટલે પ્રાર્થના કરીએ અને હરે કૃષ્ણ મહામંત્ર બોલીને છૂટા પડીએ. ધીસ ઇઝ અવર રેગ્યુલર વે. ઓકે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. ઓકે, અમે બોલીએ ને તો આવી રીતે બોલીએ છીએ. એ કેમ આવી રીતે બોલીએ છીએ એની પાછળનું સાયન્ટિફિક રીઝન પછી આવશે, પણ ધીસ ઇઝ જસ્ટ ધ વે. તમને જેમ ફાવે એમ તમે તમારી જગ્યાએથી બોલી શકો છો, અથવા સાંભળી શકો છો, અથવા જસ્ટ યુ કેન બી ઓન મ્યુટ, ઇટ્સ ઓલ રાઈટ. ઓકે. પણ જે બીજા છે જેમને ખ્યાલ છે એ લોકો they can raise. Yes. નીલા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઓકે. આજે કોઈ અનમ્યુટ નથી કરી શકતું. હું એનું કાલે કી શોધીને આવીશ. નહીં તો બધા સાથે બોલે ને તો બહુ મજા આવે. ઓકે, હજુ કલાક ચાલુ રાખો, મજા આવે છે. મિક્સ અને વિપ્સ, તમારું નામ શું છે નથી ખબર પડતી, પણ થેન્ક યુ. કાલે મળીશું આપણે બધા. અને જેને બીજા કોઈ પ્રશ્નો હોય એ લોકો કન્ટિન્યુ કરી શકે છે. અધર દેન ટેકનિકલ ઇસ્યુઝ હોય તો પણ વાત કરી શકે છે. અને જેને પણ જવું હોય, ઇટ્સ ઓલ ઓપન. પાર્થ પ્રભુ, યુ બી ધેર. અને મંદિર પ્રભુ હોય તો મંદિર પ્રભુ, જસ્ટ બી ધેર ફોર સમ ટાઈમ. ઓકે, થેન્ક યુ વેરી મચ સૌરભ પ્રભુ. થેન્ક યુ વેરી મચ ભાવેશ પ્રજાપતિ પ્રભુ, વેલુભા વાઘેલાજી, કિંજલ પારેખજી, દીપક ઠાકરજી, જગદીશ પટેલજી, જયમલ કરાવાદરાજી, ગણપત કુમારજી, રાકેશ બુરાજી, મહેશ રગવાનીજી, પિંકેશ કુમારજી, વૈશાલી છેડાજી, હિનાજી, હેમંત જરીવાલાજી, મિલન પટેલજી. ઓકે, પિંકેશ કુમાર. ઓકે, આ નામ તો આવી ગયા છે. જયશ્રી સોનીજી, પ્રિયંકાજી, પૂનમજી, અજયજી, મોનાલીજી, હિરેન કાલરિયાજી, ભરત સોનીજી, દિલીપભાઈ, મનદીપ મહેતાજી. ઓકે, મનદીપજી ઇઝ ધેર. હિરેન દેસાઈજી, સૌરભ પટેલજી, અંકિત ચૌહાણજી, ઓલ થેન્ક યુ વેરી મચ. પીનલ ઇટાલિયાજી, પરમારજી, લીનાજી, સૌર્ય વાઘેલાજી, નિમિષાજી, સુનિલજી, રૂપલજી, ઓલ થેન્ક યુ વેરી મચ. ઓકે, સો હા પાર્થજી, આપણે આમાંથી એક એટેન્ડન્સ નીકળે છે. વી વિલ હેવ ટુ ટેક ધેટ એટેન્ડન્સ. કાલે જસ્ટ આપણે ફોન પર વાત કરીશું હાઉ ટુ ગેટ ઇટ. ઓકે, સો એક બિગ હરે કૃષ્ણ સાથે આપણે આજે વિરમીએ. ઓકે, થેન્ક યુ જયશ્રી સોનીજી. હરે કૃષ્ણ. Nobody unmuting. Okay, ચાલો, થેન્ક યુ.